હા પ્રભુજી. લાઈવ માં કઈ પ્રોબ્લેમ છે? થઈ ગયું લાઈવ? હા પ્રભુજી, થઈ ગયું. બતાવે હા છે પ્રભુજી. હા હા, યસ યસ યસ. ઓકે, તો આ લિંક તમે ગ્રુપમાં શેર કરજો. ઓલી જૂની જો શેર કરી હોય તો ડિલીટ કરી નાખજો, કારણ કે હા એમાં ખાલી આવશે મંગલાચરણ જ આવશે. હા પ્રભુજી. ચાલો એ હું ડિલીટ કરી નાખું છું. તમે નવી શેર કરી દો. ચાલો એ મેં ડિલીટ કરી નાખી છે. ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ આ સેશનમાં જોડાવા બદલ. ફરીથી હૃદયપૂર્વકનું સ્વાગત છે. અને આપણે લોકો ગઈકાલે ચર્ચાઓ વિરામ આપ્યો 13મા અધ્યાયમાં, અને 13મો અધ્યાય કમ્પ્લીટ થયો. આજે 14મા અધ્યાયમાં આપણે આગળ વધીશું. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે? તમને દેખાય છે? શિક્ષા રાધા ગોવિંદજીના દર્શન થાય છે ને? હા પ્રભુ. ઓકે, તો અધ્યાયનું નામ છે પ્રકૃતિના 3 ગુણો. આમ તો લેવલ 1 માં પણ આ અધ્યાય ડિટેલમાં જ લઈએ છીએ, કારણ કે શ્લોક ઓછા છે, એટલે લેવલ 1 માં પણ આપણે કવર કરી શકતા હોઈએ છીએ. એને ઇવન આ ચેપ્ટરની શરૂઆતમાં આપણે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ કોણ છે એની ચર્ચા કરતા હોઈએ છીએ. શાસ્ત્રોના રેફરન્સ અલગ અલગ જગ્યાએથી, ઇવન વેદોમાંથી રેફરન્સ, પુરાણોમાંથી રેફરન્સ લઈ અને આપણે સમજવાની કોશિશ કરતા હોય કે મહાપ્રભુ કોણ છે ને શું કામ અવતરિત થયા છે. તો મહાપ્રભુનું એકમાત્ર ગોલ કે આપણને ભૌતિક પ્રકૃતિના જે 3 ગુણો છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણમાંથી બહાર કાઢવા અને ભગવત ધામ લઈ જવા. એકમાત્ર ગોલ સાથે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થયા. બરાબર, કારણ કે માયાદેવી, તમે તમારી સામે એક પિક્ચર જોઈ રહ્યા છો. ઇટ્સ લાઈક તમે પપેટ શો જોયો હશે, પત્રી પુત્રીના ખેલ આપણે જે કહેતા હતા, એના જેવું પિક્ચર છે. બરાબર, વચ્ચે 3 દેવીઓ છે, એના હાથમાં દોરા છે અને નીચે પપેટ છે. બરાબર, તો પેલાના સમયમાં તો આવતું જનરલી શેરીમાં પપેટ શો વાળા આવતા. બરાબર, સાડીના પડદા બનાવીને આપણને બતાવતા, ને એમાં વચ્ચે ત્યાં અચાનક સાપ આવતો. આપણે નજીક બેઠા હોય તો આપણી નજીક સાપ આવી જાય. તમને લોકોને જો યાદ હોય, તમે એને એન્જોય કર્યું હોય તો. બરાબર, તો એક વસ્તુ એ ખબર છે કે જે દેખાય છે ને એનો ટોટલ કંટ્રોલ એક જ વ્યક્તિના હાથમાં હોય છે. પાછળ પડદા પાછળ એક વ્યક્તિ હોય છે, એના બધા આંગળામાં દોરીઓ ફિટ કરેલી હોય છે, અને આંગળાની એવી મુવમેન્ટ કરતું હોય ને કે નીચે ધારો કે 2 પપેટ હોય, 2 ડોલ હોય, ઢીંગલા હોય, તો એ નૃત્ય કરતા હોય, પછી ફાઇટ કરતા હોય. તમને બધાને ખ્યાલ હશે, એવું પણ આવે, ફાઇટ કરતા હોય બધું. તો એવી જ રીતના આ જગતની અંદર આપણા બધાના જે દોરા છે એ 3 દેવીઓના હાથમાં છે, 3 માયા દેવીઓના હાથમાં છે. આમ તો આપણે આગળ ચર્ચા કરી છે 3 પ્રકારના કર્તાની જયારે વાત થઈ હતી, તો તમને યાદ હોય તો. નહીતર હજી ભક્તિ શાસ્ત્રીમાં પણ ડિટેલમાં આવશે 3 પ્રકારના કર્તા. 5મા અધ્યાયમાં આપણે 3 પ્રકારના કર્તા વિશે ભણીએ છીએ. તો કયા 3 પ્રકારના કર્તા છે? 3 કર્તા કોણ છે ખબર છે? પ્રભુ સકામ, અકમ, વિકમ. એ તો કર્મ, કર્મ નહીં પ્રભુ, કર્તા, કર્તા. 3 કર્તા છે. ચાલો હું જ કહી દઉં. એક તો જીવ પોતે એક કર્તા છે, બરાબર, જે ડિઝાયર કરી શકે છે. યસ નેહલ માતાજી, બોલો. જીવ પોતે, હમ બીજા કરતા છે માયાદેવી, અને ત્રીજા કરતા છે પરમાત્મા. જીવ, બરાબર, માયાદેવી એટલે કે પ્રકૃતિ, અને છેલ્લે અલ્ટિમેટ પરમાત્મા. જીવ ડિઝાયર કરી શકે. માયાદેવી જે છે, પ્રકૃતિ છે, ફેસિલિટર છે, કે તમને ફેસિલિટી પ્રોવાઈડ કરે. અને પરમાત્મા છે, સેન્કશન કરે કે તમારી ડિઝાયર જે છે એ તમારા લાયકાત પ્રમાણે કઈ ડિઝાયર પૂરી કરવી, ના કરવી, તમને ગાઈડ કરવા. અને માયાદેવીને ઓર્ડર આપવો કે ભાઈ આમની ડિઝાયર પૂરી કરો, આમની ના કરો. અને ડિઝાયર પૂરી કરવા માટે જે કઈ જરૂરિયાત, જે કઈ રિક્વાયરમેન્ટ જે કઈ થાય, હું પ્રોવાઈડ કરીશ. એ કોણ છે? કૃષ્ણ, પરમાત્મા. સેન્કશન એ કરનાર છે. તો આ 3 કર્તા છે. તો આમાં સૌથી નીચેનો કર્તા આપણે છીએ. આપણે ઈચ્છા કરીએ છીએ એ પ્રમાણે આપણી ઈચ્છાના કારણે માયાદેવી છે, બરાબર, આપણને અલગ અલગ આપણી ઈચ્છાઓ પૂરી કરવા માટે જે
ફેસિલિટી પ્રોવાઈડ કરવાની જરૂર પડે ફેસિલિટી પ્રોવાઈડ કરે છે, અને એના કારણે આપણે સુખ અને દુઃખ ભોગવ્યા કરીએ છીએ. અને આ માયાદેવી દ્વારા આપણને નવા નવા શરીરો પ્રાપ્ત થાય છે, 84 લાખ યોનિઓ અલગ અલગ પ્રાપ્ત થાય છે. અને આ માયાદેવીને આ બધી શક્તિઓ આપવા માટે ભગવાન ઉપર છે. કારણ કે આપણે શું કામ આ જગતમાં આવ્યા છીએ? આપણે આ ભૌતિક જગતમાં આવવાનું કારણ શું છે? ભગવાનની ભક્તિ કરવા માટે. શું કામ આવ્યા છીએ આપણે આ ભૌતિક જગતમાં? ભગવાન વિદ્રોહ કરીને જુદા થઈ ભગવાનથી વિદ્રોહ કરીને. તો આપણે શું કરવા માટે આવ્યા છીએ આ ભોગવવા જગતમાં? માટે ભોગવવા ભોગવવા માટે ભોગવવા એન્જોયર માટે. એન્જોયર બનવું છે આપણે ભોગતા બનવું છે. ભોગતા. બરાબર. સુપ્રીમ ભોગતા ભગવાન કૃષ્ણ છે, અને આપણને પોતાને ભોગતા બનવાની ઈચ્છા છે કે ના હું ભોગતા બનીશ, એટલે આપણે ભોગતા બનવા આવ્યા છીએ. તો એ એન્જોયર બનવા માટે, ભોગતા બનવા માટે, ભોગવવા માટે આપણે અહીંયા આવ્યા હોવાના કારણે ભગવાને 3 માયાદેવી, એટલે કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ, બરાબર, જે ત્રિગુણી માયાદેવી, 3 માયાદેવી નહીં પણ ત્રિગુણી માયાદેવી, સુધારો છે, એ જે ત્રિગુણી જે માયાદેવી છે એનું સર્જન કરે, અને જેના કારણે આપણે જે ભોગવવાની જે આપણી લાલચ છે એ એક વૈદિક મર્યાદામાં ચાલે. બરાબર. એટલે આ જગતની અંદર જે સારા લોકો છે સારી રીતના જીવી શકે એટલા માટે, જો આપણે ભારત દેશમાં બંધારણ હોય, આ જે અધ્યાય રહ્યો ને, અધ્યાય 14મો, એને અનંત બ્રહ્માંડનું બંધારણ પણ કહી શકાય. બરાબર. જેમ એક ભારત દેશનું બંધારણ હોય, ન્યાયતંત્ર હોય, અમેરિકામાં જાવ તો અમેરિકાનું ન્યાયતંત્ર હોય, એનું બંધારણ અલગ હોય, જાપાનમાં જાવ તો જાપાનનું જુદું હોય. એમ જ્યારે તમે મનુષ્ય તરીકે અથવા બરાબર મનુષ્ય તરીકે અહીંયા તમે જન્મ લીધો છે ભૌતિક જગતની અંદર, તો તમારા ઉપર એક ન્યાયતંત્ર કામ કરી રહ્યું છે, એનું નામ માયાદેવી. અચ્છા, ન્યાયતંત્ર શું કામ હોય? પનિશમેન્ટ આપવા માટે હોય ન્યાયતંત્ર? ખરેખર ન્યાયતંત્ર શેના માટે હોય? સારા લોકો સારી રીતના જીવી શકે. ગવર્મેન્ટ કે જજ સાહેબ કે ન્યાયતંત્રમાં જે કહ્યું, એ લોકો એવું ઈચ્છતા નથી કે આપણે ક્રાઇમ કરીએ. જજ સાહેબ એવું ઈચ્છે તમે લોકો ક્રાઇમ કરો? કોઈ દિવસ ઈચ્છે છે? સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ ઈચ્છે છે કે આપણે ક્રાઇમ કરીએ, આપણે મર્ડર કરીએ, આપણે રેપ કરીએ? બરાબર ને? ઉલટાનું કોર્ટ તો એવું ઈચ્છે છે કે એની પાસે ઓછામાં ઓછા કેસ આવે, બરાબર, અને ક્રાઇમ ફ્રી નેશન બને. કોર્ટ એવું ઈચ્છે છે, જજ સાહેબ તો એવું ઈચ્છે છે, ગવર્મેન્ટ એવું ઈચ્છે છે, બરાબર. એટલે ભગવાન એવું ઈચ્છતા નથી કે આપણે લોકો ક્રાઇમ કરીએ. ગવર્મેન્ટ એવું ઈચ્છે છે કે તમે એક સરસ યોગ્ય પદ્ધતિથી જીવન જીવો, અને તમે ભારત સરકાર તરફથી પદ્મ વિભૂષણ લો. ભગવાન આવું ઈચ્છે છે. ગવર્મેન્ટ જેવું ઈચ્છે છે એવું ભગવાન પણ ઈચ્છે છે. તમે આ જીવો, વ્યવસ્થિત જીવો, વૈદિક મર્યાદામાં જીવન જીવો, ભોગવવાની મર્યાદામાં જીવન જીવો. પેલા બ્રહ્મચાર્યાશ્રમ, પછી ગૃહસ્થાશ્રમમાં તમારી ઇન્દ્રિયોનો ભોગ કરવાનો જે સમય છે, તો વૈદિક મર્યાદામાં ઇન્દ્રિયોનો ભોગ કરી, અને જેવું વાનપ્રસ્થ આવે એટલે પતિ પત્ની બંને તરત ભક્તિમય સેવામાં આગળ વધવા માટેનો નિર્ણય લેવો જોઈએ, અને પછી છેલ્લે સંન્યાસ ગ્રહણ કરવો જોઈએ. તો આને કહેવાય વૈદિક મર્યાદાની અંદર, બરાબર, જેને કહેવાય વર્ણાશ્રમ ધર્મ. પણ લોકો આનું પાલન કરતા નથી. લોકોની ભોગવવાની ઈચ્છાઓ મૃત્યુ સુધી સંયમિત થતી નથી, પૂરી થતી નથી, અને એના કારણે લોકો પોતાનું તો ભોગવવું છે, બીજાનું ભોગવવું છે. બરાબર, મારું મારું છે ને બીજાનું મારું છે. આ નીતિના કારણે માયાદેવીનું નિર્માણ થયું. ભગવાન એટલા માટે જ આ પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ બનાવ્યા, કે જે આવી વિચારધારા વાળા લોકો છે, બરાબર, એને માયાદેવી પકડી અને એને પનિશમેન્ટ કરે, અને એને ઉપરની નીચેની યોનિઓ પ્રાપ્ત કરાવે. જે સારું કામ કરે છે એને ઉપરના લોકો પ્રાપ્ત કરાવે, અને જે ભક્તિમય સેવામાં આગળ વધે છે તો માયાદેવી એની પરીક્ષા લઈ અને ટેસ્ટ લઈ લે, બરાબર, એને ટેસ્ટ લઈને એને આગળ ભગવાન તરફ જવા માટે રેડી કરે. તો આ કામ છે માયાદેવીનું બંધારણ, પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. જેવા આપણે જન્મ થયો ને એમ આપણે તરત 3 ગુણોથી બંધાઈ ગયા છીએ, બરાબર. જેમ કે આપણે અમેરિકામાં આપણું પ્લેન લેન્ડ થયું, અને જેવા આપણે એરપોર્ટની બહાર નીકળ્યા એટલે અમેરિકાનો કાયદો આપણા ઉપર લાગુ પડી ગયો. પછી તમે એવું કહી શકો નહીં કે ના ના હું તો ભારતીય છું ને મને અમેરિકન કાયદાઓ વિશે ખ્યાલ નથી, બરાબર. એમ તમે જયારે મનુષ્ય જન્મ લીધો છે તો એવું તમે કહી શકતા નથી. મૃત્યુ થયે તમારી સામે યમદૂત ઉભા રહે તો તમે એવું કહી શકતા નથી કે ભાઈ મને ખબર નહોતી કે સકામ કર્મ શું છે, નિષ્કામ કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે. મને ખ્યાલ નહોતો, નહીતર તો હું વિકર્મ કરે જ નહીં.
આવું તમે ત્યાં દલીલો રજૂ કરી શકશો નહીં. કારણ કે મનુષ્ય જન્મ તમારો થયો છે, તમને બુદ્ધિ આપેલી છે, જેના કારણે તમારે બુદ્ધિનો ઉપયોગ કરી અને તમારે જાણી લેવું પડે કે મનુષ્ય જન્મનો ઉદ્દેશ્ય શું છે, કર્મના પ્રકાર શું છે, બરાબર, ક્યાં બંધન છે, ક્યાં મુક્તિ છે, આ જાણવું તમારે. જેમ કોઈ વ્યક્તિ અમેરિકા, દુબઈ જાય તો એની પહેલા એના વિશે સ્ટડી કરી લે કે મારે ત્યાં જઈને શું શું કરવાનું છે, મારે ત્યાં જઈને કેવી રીતના રહેવાનું છે. દુબઈ છે, ગલ્ફ કન્ટ્રીઝ છે, તેના કાયદાઓ ખૂબ બરાબર બહુ સ્ટ્રિક્ટ કાયદાઓ છે. આપણે ગમે ત્યાં પાનની પિચકારી મારી દઈએ, બરાબર, ત્યાં ચાલતું નથી. તમને એ પણ ખ્યાલ હશે, ગલ્ફ કન્ટ્રીમાં અમુક એવા દેશો છે જ્યાં તમે તમારી કાર, આપણે તો આપણી ઘરે કાર હોય, આપણે આપણી કારને વોશ કરવી કે ના કરવી એના માટે આપણે સ્વતંત્ર છીએ. પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે દુબઈ જેવા જે દેશો છે એની અંદર કાર વોશ કરવી એ કમ્પલસરી છે ને કાયદામાં છે. જો તમે 30 દિવસ સુધી તમારી કાર વોશ નથી કરતા તો તમારા ઉપર ગવર્મેન્ટ તરફથી ફાઇન લગાડવામાં આવે છે. ગંદી કાર લઈને તમે રોડ ઉપર નીકળો છો તો તમારા ઉપર ફાઇન લગાડવામાં આવે છે, અથવા તમારી કાર જપ્ત કરવામાં આવે છે ગવર્મેન્ટ દ્વારા, બરાબર. કારણ કે તેના દેશનું નામ ખરાબ થશે તમે એવી ગંદી કાર લઈને બહાર નીકળશો તો, એવું માને છે. તો આ તો એક સામાન્ય વસ્તુ સમજાવી કે ખૂબ બરાબર એવા જે ચુસ્ત કાયદાઓ છે, તો જે લોકો ત્યાં જાય છે લોકો પાલન કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે વોઇસ ઇઝ કૃષ્ણ. ગોન પ્રભુજી. અવાજ નથી આવતો. લાઈટ ગઈ વોઇસ ઇઝ ગોન. પ્રભુજીની લાઈટ ગઈ. નેટવર્કમાં પ્રોબ્લેમ આવ્યો લાગે છે. લાઈટ જતી રહી ને પ્રભુજીને એટલે વ્રજ જન રંજન યશોદાનંદન વ્રજ જન રંજન યમુના તીરા વનચારી. આપણે માયાદેવીની બહુ વાતો કરીને તો માયાદેવી થોડા આપણા ઉપર ઉઠી ગયા અને પાવર કટ કરી દીધો છે, બરાબર. તો આપણે બીજો રસ્તો શોધી લીધો છે, બરાબર ને. આપણે આપણા મોબાઈલ ઇન્ટરનેટ થી આપણે આગળ વધીશું. આપણે વાઈફાઈ નહીં હોય તો કાંઈ વાંધો નહીં, વગર વાઈફાઈ આપણે ક્લાસ લેશું. ડોન્ટ વરી. મારો અવાજ આવે છે ને? હા. સ્લાઇડ પણ વિઝિબલ છે, બધું બરાબર છે ને? યસ ચાલો. પ્રભુજી. તો આપણે માયાદેવીની ચર્ચા કરતા હતા ને આપણે કાયદાની ચર્ચા કરતા હતા કે ભાઈ અલગ અલગ દેશમાં જેવા લેન્ડ થાવ એ કાયદો માટે તમે બાધ્ય થઈ જાવ છો અને તરત જ તમારે એ કાયદાનું પાલન કરવું પડે. એવી રીતના મનુષ્ય જન્મ તમે લીધો છે, બરાબર. ધારો કે કોઈ નાનું બાળક હોય, બરાબર, એ બાઇક લઈને જતું રહીએ, ધારો કે 12-15 વર્ષનું બાળક બાઇક લઈને જતું રહીએ અને એને 4 રસ્તા ઉપર જયારે પોલીસ રોકે, ટ્રાફિક પોલીસ, તો તરત ટ્રાફિક પોલીસ કહેશે ક્યાં તારા પપ્પાનો ફોન લાવ, બરાબર, તરત ફોન કરશે, ફાઇન લગાડશે. ટ્રાફિક પોલીસ એવું નહીં કે ના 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 ભાઈ કઈ વાંધો નહીં, તને તો કાયદાની ખબર નથી ને, ચાલો બીજી વાર તું કાયદાની બુક વાંચીને આવજે, બરાબર. કાયદો કર્મ છે, ઇટ્સ લાઈક અગ્નિ. જેમ નાનું બાળક અગ્નિમાં હાથ નાખે છે તો એ દાજી જાય છે, તો અગ્નિ એવું નથી વિચારતું કે ના ના બિચારું નાનું બાળક છે, અગ્નિમાં હાથ નાખે તો દાજી જાય, તો મારે એવું ના કરવું જોઈએ. અગ્નિ એવું નથી વિચારતી. સેમ કાયદો એવું નથી વિચારતો, કર્મના સિદ્ધાંતો એવું વિચારતા નથી, બરાબર, કે તમને ખબર નથી. કારણ કે છટકબારી નથી. ઇવન ભૌતિક જગતમાં તો હજી ચાલો આપણે માની લે કે અમુક છટકબારી હોય, પણ આધ્યાત્મિક જગતમાં એવી કોઈ છટકબારી નથી. ભગવાનના કાયદામાં એવી છટકબારી નથી. તો આપણને એમ થાય કે આપણે અહીંયા આઝાદ છીએ. પણ સૌથી મહત્વની વસ્તુ, પ્રકૃતિના 3 ગુણો. ગુણના 2 અર્થ થાય. ગુણ એટલે એક શબ્દ છે, ગુણ એટલે ક્વોલિટી. આપણે કહીએ ને કે ભાઈ છોકરો બહુ ગુણવાન છે, ગુણ એટલે ક્વોલિટી. અને બીજું ગુણ એટલે રસ્સી, રસી જેનાથી બાંધી દેવું, એને પણ ગુણ કહેવામાં આવે છે, બરાબર. અને ત્રીજું હજી એક અર્થ થાય કાઠિયાવાડી ભાષામાં, જે મોટા મોટા જે કે અનાજ ને કઠોળના જે મોટા કોથળા ભરેલા હોય એને ગુણ કહેવામાં આવે. તમને ખબર છે ને, ખંભે ઉપાડીને જે મજૂર લઈ શું ઉપાડતો કે ગુણ ઉપાડી છે, બરાબર ને, એને ગુણ કહેવાય. તો આ એક જાતનું આપણા ઉપર વજન છે, એક જાતનું આપણું બંધન છે. હા, આપણે નથી અમુક અમુક યુનિવર્સિટીમાં નારા લાગતા, લેકર રહેંગે આઝાદી, બરાબર ને, અમે તો આઝાદી એ લઈને રહીશું. પણ ખરેખર આઝાદી મળી જશે ભૌતિક જગતમાં કોઈને? કોઈ પ્રયત્ન કરશે તો?
નહીં. ભૌતિક જગતમાં આઝાદી ઇમ્પોસિબલ છે, શક્ય નથી. ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કોઈ કરે ભગવાનનો ભક્ત તો એ મુક્ત થઈ શકે છે. બાકી ભૌતિક જગતની અંદર આઝાદી એ કલ્પના છે. આઝાદી કોઈને પ્રાપ્ત થઈ શકે નહીં. ઇવન જે લોકો એમ કે છે કે નહીં નહીં હું તો ફ્રી છું, હું તો ભાઈ મારી મનની મરજી પડે ને એમ જ કરું, હું તો મારો મનનો મોરલો. ઘણા બધા નું કહેતા આપણે ભાઈ મન પડે એમ જ કરવાનું, આપણે કોઈની અંદર નહીં રહેવાનું. હવે એ એનું અજ્ઞાન છે. એ જયારે એમ કે છે કે મન પડે એમ કરવું ત્યારે એ સમજી નથી શકતો કે એના મનનો ગુલામ થઈને બેઠો છે. એનું મન કે એમ કરી રહ્યો છે, બરાબર, એ સમજી નથી શકતો. તો અહીંયા આ જગતની અંદર આપણે બંધનમાં છીએ. હવે આગળના જે અધ્યાયો આપણે અત્યાર સુધી જે ભણ્યા છીએ એમાં ભગવાન વિશે જાણ્યું, જીવ વિશે જાણ્યું, આત્મા વિશે આપણે જાણ્યું. ભક્તિ કરવી એ પણ સમજી લીધું છે. શરીર શેનું બનેલું એ પણ આપણે આગળના અધ્યાયમાં જોયું. પણ આ જે ચેપ્ટર છે એકદમ ગ્રાઉન્ડ લેવલ ઉપર આપણને લઈ જાય છે, બરાબર, એકદમ ગ્રાઉન્ડ લેવલ ઉપર. કે ભાઈ તમે કોઈ કામ કરો છો તો એ કામમાં તમને સફળતા પ્રાપ્ત થાય છે, તમને યશ મળે છે, નામના મળે છે. કોઈ તમે કામ કરો છો એમાં તમને નિષ્ફળતા પ્રાપ્ત થાય છે, તમને અપયશ મળે છે, નામના નથી પ્રાપ્ત થતી, બરાબર. આ બધાની પાછળનું કારણ શું? બરાબર, કયા ગુણમાં મારું કયું કાર્ય એવું થયું, બરાબર, એ આ ચેપ્ટર ની અંદર આપણને ખ્યાલ આવશે. તો શ્રીલ પ્રભુપાદજીના ઘણા બધા લેક્ચર 14મા ચેપ્ટર ઉપર છે, મેક્સિમમ લેક્ચર ઉપર. મેક્સિમમ લેક્ચરમાં પ્રભુપાદે આ લેક્ચરના ઘણા બધા શ્લોકોને કોટ કર્યા છે. 13મો અધ્યાય ગઈકાલે આપણે જોયો તો અલગ અલગ 6 વિભાગ આપણે જોયા હતા. અને 13મા અધ્યાયનું 14મા અધ્યાય સાથેનું કનેક્શન જોવામાં આવે તો ગઈકાલે ભગવાને 13મા અધ્યાયમાં અર્જુનને કીધું હતું કે અર્જુન, જીવ એટલે કે આત્મા, બરાબર, પ્રકૃતિ, બરાબર, અને પ્રકૃતિના જે 3 ગુણો એની જે આંતરક્રિયા વિશે જો કોઈ જાણી લે તો એ મુક્ત થઈ જાય. આવો શ્લોક આવ્યો તો તમને યાદ હોય તો હું અનુવાદ વાંચું છું. મેં તમને ગઈકાલે પણ વાત કરી હતી કે આ શ્લોકના કારણે આગળ 14મો અધ્યાય ચાલુ થશે. ના યાદ હોય તો 13મા અધ્યાયનો વિડીયો તમે બરાબર એક વખત ફરીથી જોઈ લેજો, બરાબર. કારણ કે ભગવાને 13મા અધ્યાયમાં ભગવાને અર્જુનને કીધું કે અર્જુન, આ 3 ગુણોની જે આંતરક્રિયા છે ને એ જાણવી બહુ જ જરૂરી છે. 3 ગુણો, શરીર અને જે જીવ જે છે, 3 ગુણો, પ્રકૃતિ અને જીવ, કારણ કે પ્રકૃતિમાંથી શરીર બને. તો શરીર, જીવ અને જે 3 ગુણો વચ્ચેની જે કઈ આંતર પ્રક્રિયાઓ જે થાય છે આ કોઈ જાણવી લે તો એ આ જગતમાંથી મુક્ત થઈ જાય છે. એટલે અર્જુનના મનમાં પ્રશ્ન થાય તો પ્રભુ, બરાબર, મને સમજાવો, થોડું વધારે ડિટેલમાં આપો ને, મારે જાણવું છે. એટલે આ અધ્યાયની શરૂઆત થાય. 3 અલગ અલગ વિભાગોની અંદર અધ્યાય વહેંચવામાં આવ્યો છે, જેમાં શરૂઆતનો જે વિભાગ 1 થી 13 જે શ્લોકો છે એ ભૌતિક ગુણો દ્વારા આત્માનું બંધન થાય છે એ સમજાવી રહ્યા છે. અને એ જ વિભાગમાં આપણે આજે આગળ વધવાના છીએ. પેલો એક વિભાગ આજે આપણે કમ્પ્લીટ કરવાની કોશિશ કરશું, 1 થી 13 શ્લોક. 14 થી 27 શ્લોક આપણે આવતીકાલે લેશું. ઓકે, તો 3 ગુણો દ્વારા જે શુદ્ધ આત્માનું જે બંધન થાય, તો ભગવાન જે શરૂઆત કરાવે છે આ અધ્યાયના મહાત્મયથી. ભગવાને ઘણા બધા એવા અધ્યાય છે જેનું મહાત્મય ભગવાને પોતે કીધું છે. જેમ કે 7મો અધ્યાય તમે વાંચશો તો 7મા અધ્યાયના 1, 2, 3 પેલા જે 3 શ્લોક છે એ ભગવાન એનું મહાત્મય કહે છે કે 7મો અધ્યાય એટલે બરાબર શું ભગવાન એમાં આપવા જઈ રહ્યા છે. એમાં એ 14મો અધ્યાય છે તો 14મા અધ્યાયમાં પહેલા શ્લોકની અંદર કૃષ્ણ પોતે આ અધ્યાયનું મહાત્મયનું વર્ણન કરે છે. શ્રી ભગવાન ઉવાચ પરમ ભૂય પ્રવક્ષ્યામિ જ્ઞાનાનામ જ્ઞાનમ ઉત્તમમ. અવાજ કપાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બરાબર છે બરાબર, બરાબર. એટલે વચ્ચે કપાતો તો કે એમને જે તે એક પાર્ટી. ના ના બરાબર નથી જ. કપાતું, એકદમ બરાબર બરાબર. જ આવે છે. એથી બરાબર જ આવે છે. થેન્ક યુ, ધન્યવાદ. કપાય તો કેજો, કારણ કે આજે મોબાઈલ નેટવર્ક થી આપણે કનેક્ટ છીએ, પાવર છે, બરાબર, એટલે એવું કઈ લાગે તો મને ઇન્ફોર્મ કરજો. ઓકે, તો ચાલો ભગવાન પેલા શ્લોકની અંદર બોલે છે, શ્રી ભગવાન ઉવાચ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે અર્જુન, હવે હું તને એવું જ્ઞાન આપીશ, કેવું? જ્ઞાનાનામ જ્ઞાનમ ઉત્તમમ, કે બધા જ જ્ઞાનોની અંદર જે જ્ઞાન સર્વશ્રેષ્ઠ છે એવું જ્ઞાન. યજ જ્ઞાત્વા, જેને જાણીને મુનયઃ સર્વે પરામ સિદ્ધિ મિતો ગતા, કે ઇવન જે મુનિજનો છે પરામ સિદ્ધિ, પરમ સિદ્ધિને એ લોકો પામ્યા છે, મુનિજનો. હવે ઋષિ મુનિઓ ઓલરેડી બરાબર જે સિદ્ધ હોય
ગુણાતીત અવસ્થા જેને પ્રાપ્ત કરી હોય. પણ એને પણ જો એનું મુનિ, એનું જે ઋષિત્વપણું જો ટકાવી રાખવું હોય તો એને હંમેશા આ જે પ્રકૃતિના 3 ગુણો, માયાદેવી જે છે, બરાબર, એનું જ્ઞાન એને હંમેશા રાખવું પડે. બાકી ગમે એટલા મોટા મોટા ઋષિ મુનિઓ હોય, એને પણ માયાદેવી એનું પતન કરાવી શકે એટલી ક્ષમતા ધરાવે છે. એટલે ઋષિ મુનિઓએ પોતાનું ઋષિત્વ, પોતાનું જે તપશ્ચર્યાને ટકાવી રાખ્યું હોય તો પણ એને સતત આ જે જ્ઞાન છે, 14મો અધ્યાય, એને હંમેશા ધ્યાનમાં રાખવું પડે. અને એવા એક મહાન ઋષિ છે જેનું માયાદેવીએ, બરાબર, પતન કરવાની કોશિશ કરેલી. કયા ઋષિ? વિશ્વામિત્ર. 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 હવે આટલા મહાન ઋષિ હોય કે જે આગળ જતા પ્રભુ રામચંદ્રજીના ગુરુપદ ઉપર બિરાજમાન થાય, બરાબર, આવા મહાન ઋષિઓ છે, એને પણ માયાદેવી છે પરાસ્ત કરવાની કોશિશ કરે છે. મતલબ ઋષિ મુનિઓ પણ જો પોતાનું કહેવાય તપશ્ચર્યા, પોતાનું જે તપ, પોતાનું જે ઋષિત્વ, પોતાનું જે મુનિપણું એ ટકાવવું હોય તો ભગવાન એમ કે છે કે આ એવું જ્ઞાન છે, બરાબર, કે આ જ્ઞાન દ્વારા આપણે જોયું તું હરિદાસ ઠાકુર, બરાબર ને, હરિદાસ ઠાકુરનું માયાદેવી કંઈ બગાડી શકતા નથી. કારણ કે એને ખબર છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ છે, બિલકુલ એમાં વિચલિત નથી. બરાબર. એટલે અહીંયા ભગવાન કહે છે કે હું તને જ્ઞાન આપીશ. સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જાણીને મુનિજનો સિદ્ધિ પામ્યા હતા, તે પુનઃ, બીજી વખત, ફરીથી રિપીટ, ફરીથી કહીશ. વાય? પુનઃ શું કામ પ્રભુ? બીજી વાર શું કામ? તો કે ભાઈ આગળ ઘણા બધા ચેપ્ટરમાં, આમ તો બીજા અધ્યાયથી જ ભગવાન 3 ગુણોની ચર્ચા કરતા આવે છે. તમે બરાબર ભગવદ્ ગીતા વાંચશો તો તમને ખ્યાલ આવશે કે આગળ કેટલી વખત 3 ગુણો વિશે કૃષ્ણએ વાત કરી છે. આગળ જ ભગવાને કીધું હતું કે જે વેદોની અંદર મુખ્ય 3 ગુણોનું જ વર્ણન છે, બરાબર. વેદોની અંદર ખાલી 3. અને અર્જુન, તો આ 3 ગુણોથી ઉપર ઉઠો. ત્રૈગુણ્યા વિષયા વેદા ને ત્રૈગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, વેદોમાં 3 ગુણોનું વર્ણન છે. 3 ગુણોથી ઉપર ઉઠો, ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરો. ભગવાન એની વાત કરે છે. તો આગળ શોર્ટમાં આની વાત થઈ છે, પણ હવે ડિટેલમાં ભગવાન એ જ ચેપ્ટર, એ જ પ્રકૃતિના 3 ગુણોની ચર્ચા કરવા જઈ રહ્યા છે. અને આ જ્ઞાન છે સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે. જ્ઞાનાનામ જ્ઞાનમ ઉત્તમમ. શું કામ? તો કે એકદમ ગ્રાઉન્ડ લેવલ ઉપર શું થાય છે ને, એ આ ચેપ્ટર આપણને કહે છે. તમે કયા ગુણમાં છો, આપણે કયા ગુણમાં ફસાયેલા છે, કયા ગુણના કારણે મારું આવું વર્તન થયું, અને આવા જ ગુણમાં હું રહીશ તો મારું મૃત્યુ થયે, મારી ગતિ કેવી થશે? આ બધા પ્રશ્નના જવાબ અહીંયા છે. તમે લોકો ભક્તિ શાસ્ત્રીમાં આવશો તો આમાં એક એક્સરસાઇઝ પણ કરાવતા હોઈએ છીએ. અમુક એવા પ્રશ્ન છે, એ પ્રશ્ન તમને પૂછવામાં આવે, તમારે એની સામે ટીક માર્ક કરવાનું હોય છે, અને છેલ્લે તમારે એનો સરવાળો, જે સરવૈયું તમારે જોવાનું, એના ઉપરથી આપને ખબર પડી જાય કે આપણે કયા ગુણમાં છીએ. જો તમે જેન્યુઇનલી એ પ્રશ્નના આન્સર આપો, બરાબર, અને તો તમને ખ્યાલ આવી જાય. એ તમારે સેલ્ફ કરવાનું હોય છે, બધાની વચ્ચે નથી કરવાનું. તો તમને ખાલી પ્રશ્ન આપવામાં આવતા હોય છે અને તમારે પોતાનું સેલ્ફ આત્મનિરીક્ષણ કરવાનું હોય છે ભક્તિ શાસ્ત્રીની અંદર, બરાબર. તો આપણે ખબર પડે કે ભાઈ આપણે એક્ઝેક્ટલી ક્યાં છીએ અને મારે ક્યાં જવાનું છે. અને એક બહુ સરળ એની હું તમને એક્ઝામ કહું, પરીક્ષા કહું કે આપણે એક્ઝેક્ટ કયા ગુણમાં છીએ, આને જાણવું હોય તો એના માટે એક સરળ રસ્તો કયો? કોઈ કહેશે સૌથી સરળ રસ્તો કયો? આપણે એકલા હોય ત્યારે હા, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જયારે આપણે એકલા હોઈએ ને, જયારે આજુબાજુમાં કોઈ જ ન હોય, બરાબર, ત્યારે આપણે શું કરી રહ્યા છીએ ને, આના ઉપરથી આપણે નક્કી કરવું કે હું કયા ગુણમાં છું, બરાબર. આજુબાજુમાં ભક્તો હોય, મંદિરમાં હોય તો આપણે માળા કરીએ, બરાબર છે. યાત્રામાં આપણે ઠેકડા મારી મારીને કીર્તન કરીએ, સેવા કરીએ, બધું બરાબર છે. પણ જયારે એવી જગ્યા ઉપર હોય જયારે આજુબાજુમાં કોઈ જ નથી, નોબડી, બરાબર, ત્યારે આપણે શું કરીએ છીએ? ચેન્ટિંગ કરીએ છીએ, ભાગવતમ વાંચીએ છીએ, કે પછી મોબાઈલ્સમાં રીલ્સ જોઈએ છીએ, બરાબર. અને બીજું ઘણું બધું છે, ઘોર તમોગુણી, અશ્લીલ સાહિત્ય, વોટ એવર. શું કરી રહ્યા છીએ આપણે? જયારે સંપૂર્ણ જયારે એકાંત છે ત્યારે આપણે શું કરીએ છીએ? આના ઉપરથી ખબર પડે કે આપણે કયા ગુણમાં છીએ, સત્વમાં, રજોમાં કે તમો ગુણમાં. પણ એ આપણે આગળ જયારે ગુણની ક્વોલિટી જોઈશું તો આપણે આપણી જાતને કરી શકીશું, બરાબર, આત્મનિરીક્ષણ કરી શકીશું. કારણ કે બહુ ઇમ્પોર્ટન્ટ છે ને, કારણ કે આપણને જ ખબર નથી કે આપણે કયા કારણોસર ફસાણા છીએ અને આપણે કયા ગુણમાં છીએ. લોકો જો બધા કામ કરી રહ્યા છે અને ખબર જ નથી કે કયા ગુણમાં કામ કરે છે. લોકો દાન કરી રહ્યા છે એને ખબર નથી કયા ગુણમાં દાન છે.
કોઈ સત્વગુણમાં કરે, કોઈ રજોગુણમાં કરે, કોઈ તમોગુણમાં કરે, પણ એને ખબર નથી કે એના લાખો રૂપિયાનું કરેલું દાન, એના પરસેવાની કમાણી જે અલ્ટિમેટલી એને બાંધી રહી છે, એના દ્વારા કરાયેલો યજ્ઞ એને બાંધી રહ્યો છે, એના દ્વારા કરાયેલું તપ એને બાંધી રહ્યું છે. બરાબર ને? આગળ આવશે ને 17મા અધ્યાયમાં આ બધી વસ્તુ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેય જે બાંધે છે આપણને. તો આ જાણવું બહુ જરૂરી, બહુ પ્રેક્ટિકલ વસ્તુ છે. સવારથી લઈને સાંજ સુધી તમે જે કઈ વસ્તુ કરો છો એ કયા ગુણમાં છે, દરેક વખતે આપણે વિચાર કરતા શીખી જવું જોઈએ. મારું વાણી વર્તન કયા ગુણમાં છે, આ વિચાર કરતા શીખી જવું જોઈએ. બહુ જ મહત્વની વસ્તુ છે. એટલે ભગવાન પહેલા શ્લોકની અંદર આ જ્ઞાનનું મહત્વ સમજાવે છે. બરાબર. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુનું જે પ્રાગટ્ય થયું, બરાબર, આપણને આ ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરાવવા માટે, ભગવત ધામ લઈ જવા માટે, તો નવ ઋષિઓએ, જેને નવ યોગેન્દ્ર તરીકે ઓળખવામાં આવે, એની ભવિષ્યવાણી કરી હતી, જે આપણે લેવલ 1 માં લઈએ છીએ. કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, અવીર, હોત્ર, દ્રાવિડ, ચામસાકર, ભજન. બરાબર. તો શ્રીમદ ભાગવતમના 11મા સ્કંદના 5મા અધ્યાયના 32મા શ્લોકની અંદર એ ભવિષ્યવાણી છે. કૃષ્ણ વર્ણમ ત્વિષા અકૃષ્ણમ સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞે સંકીર્તન પ્રાયેર યજંતી હિ સુમેધસ. સુમેધસ, જે ખરેખર બુદ્ધિશાળી છે, જે ઇન્ટેલિજન્ટ છે, એને ખબર પડી જશે કે યજ્ઞે સંકીર્તન પ્રાયર, કે બધા યજ્ઞોની અંદર સંકીર્તન યજ્ઞ છે સૌથી પ્રાયર, સૌથી ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. અને એને પણ ખબર પડશે કૃષ્ણ વર્ણ, જેના જીવા ઉપર વર્ણ કૃષ્ણ છે, જે શબ્દ કૃષ્ણ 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 બોલે છે. ત્વિષા અકૃષ્ણ, જેનો ત્વિષા, જેનો સ્કિન નો કલર અકૃષ્ણ. બરાબર. આ વખતે શ્યામ નથી, શ્યામ સુંદર નથી, કાળો નથી, મેઘવર્ણ નથી. જીભ ઉપર કૃષ્ણ છે, સ્કિન નો કલર કૃષ્ણ નથી, મતલબ કાળો નથી. બરાબર. અને સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ, એના પોતાના પાર્ષદો સાથે આવશે, જેમાં એના પાર્ષદ, એના સૌથી પ્રિય બલરામજી નિત્યાનંદ પ્રભુ તરીકે આવશે. બરાબર. એના પૂર્ણ અવતાર ભગવાન મહાવિષ્ણુ અને ભગવાનના પ્રિય કૃષ્ણ સ્વયં, બરાબર, સેવક ભગવાન તરીકે, એટલે કે મહાદેવ. બરાબર. તો પોતે મહાવિષ્ણુ અને સદાશિવજીનું કોમ્બિનેશન અદ્વૈત આચાર્ય તરીકે આવશે. સાથે સાથે એમના પ્રિય ભક્ત શ્રીમતી રાધારાણી ગદાધર પંડિત તરીકે પધારશે. અને એમાં જીવ તત્વ તરીકે નારદજી પણ, જે ભગવાનના પરમ ભક્ત, પ્રિય ભક્ત નારદજી શ્રીવાસ આચાર્ય તરીકે પધારશે. તો ત્રણેય તત્વ છે એક સાથે પ્રગટ થાય છે ચૈતન્ય મહાપ્રભુ જયારે આવે છે ત્યારે. તમે જોવો તો સૌથી પહેલા વિષ્ણુ તત્વ જે છે, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ સ્વયં. બીજું જીવ તત્વ, એટલે કે નારદજી, નારદજીને જીવ તત્વ તરીકે ઓળખવામાં આવે છે, તો એ સ્વયં. બરાબર. તો શ્રીવાસ આચાર્ય. અને બંને વચ્ચેનું તત્વ, કે જે જીવ પણ નથી અને જે વિષ્ણુ તત્વ પણ નથી, એની વચ્ચેનું તત્વ એટલે શિવ તત્વ કહેવાય, તો એ અદ્વૈત આચાર્ય. તો જે મુખ્ય જે ત્રણેય તત્વો છે એક સાથે પ્રગટ થયા 538 વર્ષ પહેલા. શું કામ? તો કે આપણને આ સત્વગુણ, રજોગુણ, તમો માંથી બહાર કાઢવાના હતા. એટલે જો કેટલા આપણા ઉપર કૃપાળુ છે. આની પહેલા આવું ક્યારેય ઘટના ઘટિત થઈ નથી. અને ઇવન બ્રહ્માજીના એક દિવસમાં આ ઘટના એક જ વાર ઘટિત થાય. ચૈતન્ય મહાપ્રભુ દરેક કલયુગમાં નથી આવતા. ઇવન કૃષ્ણ પણ દરેક કલયુગમાં નથી આવતા. બરાબર. એની બરાબર ભાગવત બરાબર વાંચો તો એમાં આવશે કે વચ્ચે ગેપ પડે છે. દરેક વખતે કૃષ્ણ નથી આવતા, દરેક વખતે ચૈતન્ય મહાપ્રભુ ઇઝ તો રેરેસ્ટ છે. મહાપ્રભુ તો બહુ રેર છે, નથી આવતા. તો આ વખતે મહાપ્રભુ આવ્યા છે. સાથે સાથે શિવજી, જે ભૂતનાથ કહેવામાં આવે, કે જે સૌથી કરુણાના અવતાર છે, આશુતોષ તરીકે ઓળખવામાં આવે, તો એવા શિવજી અને મહાવિષ્ણુનું કોમ્બિનેશન એટલે અદ્વૈત આચાર્ય પધાર્યા છે. બરાબર. ભગવાનના પરમ ભક્ત નિત્યાનંદ પ્રભુ, એટલે કે બલરામજી સાથે સાથે પ્રગટ થયા છે. અને સાથે સાથે પરમ કૃપાળુ શ્રીમતી રાધારાણી પ્રગટ થયા છે. અને આપણને બધાને ગાઈડ કરવા માટે સ્વયં શ્રીવાસ આચાર્ય, એટલે કે નારદજી પણ આવ્યા છે. તો સ્કંદ પુરાણની અંદર વર્ણન છે. અને even ચૈતન્ય ચરિતામૃતની અંદર પણ ભગવાન કહે છે કે ભગવાન જયારે અવતરિત થયા, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ, ત્યારથી લઈને જે 10,000 years, 10,000 વર્ષ જે છે, એ ગોલ્ડન કલી તરીકે ઓળખાય છે. ગોલ્ડન કલી, કે એ દરમિયાન કૃષ્ણ ભાવનામૃતનો ખૂબ પ્રચાર પ્રસાર થશે. અને જે લોકો ભગવાન કૃષ્ણની ભક્તિ કરશે એ બધા ભગવત ધામ જશે સરળતાથી. ખાલી હરે કૃષ્ણ મહામંત્રના નામના બળે ભગવત ધામ પ્રાપ્ત કરશે આવતા 10,000 વર્ષની અંદર. બરાબર. અને સ્કંદ પુરાણની અંદર એ વર્ણન છે કે કળિયુગ ચાલુ થયો
ત્યારથીના જે 10,000 વર્ષ, એટલે જેમાં અત્યારે 5,000 વર્ષ જતા રહ્યા છે, હવે બાકીના 5,000 વર્ષ, તો સ્કંદ પુરાણ એમ કે છે કળિયુગ ચાલુ થયો ત્યારથી જે 10,000 વર્ષ ગણો તો એ 10,000 વર્ષ વિગ્રહ પૂજા થશે. પછી વિગ્રહ પૂજા છે ધીમે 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 લુપ્ત થતી જશે. જે આપણે આજે મંદિરોમાં જઈએ છીએ, અર્ચા વિગ્રહની સેવા કરીએ છીએ, અભિષેક કરીએ છીએ, શ્રૃંગાર કરીએ છીએ, બરાબર, એ એકોર્ડિંગ ટુ સ્કંદ પુરાણ જોઈએ તો આફ્ટર 5,000 યર્સ આ પદ્ધતિ ધીમે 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 બંધ થઈ જશે. એટલે અર્ચા વિગ્રહની જે આપણા ઉપર જે કૃપા છે એ ધીમે ધીમે કલિયુગના પ્રભાવે ઓછી થશે. તો આપણે કેટલા બધા, તમે જુઓ કે આપણે બધા કેટલા ફોર્ચ્યુનેટ છીએ. ખાલી તમે એટલો વિચાર કરો કે આપણે બધા કેટલા કૃપાળુ છીએ, કે નસીબદાર છીએ, કે એક તો 5,000 વર્ષ હજી એ પણ ચાલે છે એકોર્ડિંગ ટુ સ્કંદ પુરાણ વાળા, 10,000 વર્ષ એ પણ હજી ચાલી રહ્યા છે એકોર્ડિંગ ટુ ચૈતન્ય ચરિતામૃત વાળા, બરાબર, અને હજી ખાલી 538 વર્ષ થયા છે કે ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થઈ અને ગયા છે ખાલી. અને ભગવાનના પરમ શુદ્ધ ભક્ત શ્રીલ પ્રભુપાદજી તો હજી હમણાં જ ધરાતલ ઉપરથી ગયા છે અને હજી એના બુક સ્વરૂપે આપણી સાથે સાક્ષાત બિરાજમાન છે. અને એ પ્રભુપાદના શુદ્ધ ભક્તો, એમના જે શિષ્યો છે, હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ, હિઝ હોલીનેસ રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ, હિઝ હોલીનેસ લોકનાથ ગોસ્વામી મહારાજ, હિઝ હોલીનેસ રાધાનાથ મહારાજ, ઘણા બધા, હું બધાના નામ નથી લેતો, પણ આ બધા જ અત્યારે આપણી સાથે છે આપણા ઉપર કૃપા કરવા માટે. કેટલા બધા ફોર્ચ્યુનેટ છીએ, બરાબર, કે આપણને અર્ચા વિગ્રહની સેવા મળે છે, મંદિરે જવા મળે છે, પ્રસાદ મળે છે, ભાગવતમ ઓરિજિનલ ગ્રંથો આપણને ગુરુ શિષ્ય પરંપરા વાળા ગ્રંથો આપણને પ્રાપ્ત છે. આપણને એવા વ્યક્તિ ગુરુ શિષ્ય પરંપરામાં એવા આચાર્ય, શિક્ષા ગુરુ, દીક્ષા ગુરુ આપણા હાજર છે જે આપને ગાઈડ કરી શકે છે. આ ગોલ્ડન કલીનો પીરિયડ છે ને, એટલે આટલી બધી આપણા ઉપર કૃપા છે. પણ આપણે આ કૃપાને કહેવાય ને કે જયારે વસ્તુ ફ્રીમાં મળે ને તો લોકોને ઘણીવાર એની કદર થતી નથી. આવું થાય કે નહીં? મફતમાં મળે એની કદર હોતી નથી, કે ખોટી વાત છે? અમે તો આનો રોજ અનુભવ કરીએ. શું કામ? આટલા બધા ગવર્મેન્ટ હોસ્પિટલો બનાવ્યા છે, એની અંદર ક્વોલિફાઈડ ડોક્ટરો છે, બધું છે, બરાબર, પણ લોકો જતા નથી, અથવા જાય છે તો એક પ્રકારનો વર્ગ જ જાય છે, બરાબર, જેની પાસે કોઈ બીજો રસ્તો નથી એ વર્ગ જાય છે. બાકી બધા જો પ્રાઇવેટ હોસ્પિટલો ધમધમે છે, બરાબર. હું તો ઘણી વખત મારા પેશન્ટને કહેતો હોય કે પ્રાઇવેટ હોસ્પિટલમાં આટલા બધા પૈસા આપીને ઓપરેશન કરાવો ને કરતા સિવિલ હોસ્પિટલમાં કરાવો, તો કે ન્યાય કે અમારા લાઈનમાં ઉભું રહેવું પડે, ત્યાં અમને સુવિધા નથી મળતી, અમને આ પ્રોબ્લેમ છે. પણ મેં તમારા પૈસા બચી જાય. તમે જે મારી પાસે ઓપરેશન કરાવો 35,000, 40,000, 50,000 નું બિલ થાય, બરાબર, તમને ફ્રીમાં થઈ જશે, બરાબર, નહીં, ન્યા નહીં, તમારી પાસે. એટલે ઘણી વખત ફ્રીમાં બધી વસ્તુ મળતી હોય ને તો આપણે એની કદર હોતી નથી, મફતની વેલ્યુ ના હોય. એમ આપણને હરિનામ દે છે અને આ જે કોર્સ તમને જે અહીંથી પ્રદાન કરવામાં એ ટોટલ ફ્રી છે, કમ્પ્લીટલી. તો આપણે આની વેલ્યુ નથી એકચ્યુઅલી. હરે કૃષ્ણ મહામંત્ર, ભગવદ્ ગીતા, પ્રભુપાદના ગ્રંથો, આપણે આની વેલ્યુ નથી, તો આપણે એની બહુ કદર નથી કરતા. ખરેખર આપણે આમાં ગંભીર થઈ જવું જોઈએ, બરાબર ને? કારણ કે ભગવાન બીજા શ્લોકમાં એમ કહે છે કે આ જ્ઞાનમાં જે સ્થિર થાય ને એ મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરે. તમે વિચાર તો કરો, તમે ખાલી આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, ખાલી પ્રભુપાદના પુસ્તકો વાંચો, વારંવાર વાંચો, અને એને તમે જીવનમાં ઉતારો, તમે એમાં સ્ટેબલ થઈ જાઓ ને, તો ભગવાન એમ કહે છે કે મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરશે, ભગવાન જેવો સ્વભાવ પ્રાપ્ત કરશે. ભગવાનનો સ્વભાવ કેવો છે? બોલો, ભગવાનનો સ્વભાવ કેવો છે? કેવો સ્વભાવ આપણે પ્રાપ્ત કરી જઈશું? સચ્ચિદાનંદ સ્વરૂપ. ભગવાનનું જે સ્વરૂપ છે કેવું છે? સચ્ચિદાનંદ સ્વરૂપ છે. ભગવાન ગુણાતીત અને ગુણાધીશ બંને છે. તો આપણને ગુણાતીત અવસ્થા ભગવાન પ્રદાન કરે છે જયારે આપણે આ જ્ઞાનમાં સ્થિર થઈએ છીએ ત્યારે. સતત ચિંતન. કઈ રીતના? ખાલી આ જ્ઞાનને આત્મસાત કરી લો, સમજી લો, જીવનમાં ઉતારો. ભગવાન કહે છે સૃષ્ટિના સમયે, ભગવાન કહે છે કે સર્જન સમયે જન્મ નહીં થાય, બરાબર, મિની પ્રલય, મહાપ્રલય, ફરીથી જન્મ નહીં થાય, અને આ જન્મમાં કદાચ પ્રલય જેવી પણ સ્થિતિ આવે તો વ્યથિત નહીં થાય. ભગવાન શું કહે છે? જો સર્જન સમયે જન્મ નહીં અને પ્રલય કાળે વ્યથિત નહીં. આપણા જીવનમાં થોડી ઘણી મુશ્કેલી આવે તો આપણે વ્યથિત થઈ જાય છે. હમણાં આપણે 2 દિવસ પહેલા મેં તમને વાત કરી હતી, બરાબર, કે એક પતિ પત્ની છે તો એમને સુસાઇડ કરી લીધું બંને. કાં તો કે ભાઈ દીકરો અમેરિકા ગયો તો એમને કોન્ટેક્ટ કરવાનું બંધ કરી દીધું, દીકરો હવે ધ્યાન નથી દેતો, દીકરો માતા પિતાને ભૂલી ગયો છે, બરાબર. તો એ બંને જે પ્રૌઢ ઉંમરે, મોટી ઉંમરના બંને, અને બે હવે જે ઉંમરે ખરેખર વાનપ્રસ્થ લેવું જોઈએ, ઉલટાનું એને ભગવાનનો, ઈશ્વરનો આભાર પ્રગટ કરવો જોઈએ કે કૃષ્ણ કેટલી કૃપા છે. કારણ કે ભગવાન જયારે કોઈ વ્યક્તિ ઉપર કૃપા કરે છે તો એને એવો મોકો આપે છે જેથી એ ભક્તિ કરવાનો એને સમય મળે, બરાબર.
હંમેશા મોટા મોટા આચાર્યો એવું કહે છે કે કોઈ વ્યક્તિ મને પ્રેમ નથી કરતું તો મને ખરેખર આનંદ થાય છે કે ચાલો મને કોઈ પ્રેમ નથી કરતું. શું કામ? કારણ કે આજે કોઈ વ્યક્તિ મને પ્રેમ કરે છે, હું એની પાસે કંઈક અપેક્ષા રાખું છું. કારણ કે પ્રેમ થાય એટલે પહેલી વસ્તુ અપેક્ષા. હું એની પાસે કંઈક અપેક્ષા રાખું, ભવિષ્યમાં મારી અપેક્ષા પૂરી નહીં થાય, બરાબર, અથવા ભવિષ્યમાં હું એની અપેક્ષા પૂરી નહીં કરું, બરાબર, ત્યારે બરાબર મને ખૂબ તકલીફ પડશે અને હું એમાં આસક્ત થઈ જઈશ. થાય છે ને આવું? આ એવું જ થયું ને કે ભાઈ દીકરો અમેરિકા જતો રહ્યો અને મા બાપને ભૂલી ગયો છે, તો મા બાપ એના પ્રત્યેની જે આસક્તિ માં એટલા ગળાડૂબ થઈ ગયા કે એ સમજી પણ ના શક્યા કે હવે ખરેખર એને ભગવત ધામ જવા માટેની તૈયારી કરી લેવી જોઈએ. આટલું એને દુઃખ જોયા પછી પણ એને એવું ના થયું કે આ જગતમાં દુઃખ છે અને આ દુઃખમાંથી મુક્ત થવાનો રસ્તો શું છે. શાસ્ત્રમાં આપ્યો છે તો રસ્તો એને સાંભળવાની, કોઈ પાસે જઈને કોશિશ કરી નહીં અને સુસાઇડ કર્યું. સુસાઇડ કરીને દુઃખનો અંત આવી જશે? નહીં આવે. ઉલટાનું પ્રેત તરીકે ભટકવાનું અને હવે પાછળ કોઈ પિતૃ કાર્ય કરે, શ્રાદ્ધ કાર્ય કરે, એનું મળવું બહુ મુશ્કેલ છે. એમાંથી મુક્ત થવું વેરી ડિફિકલ્ટ છે. કેટલા કદાચ લાખો વર્ષો સુધી એને એમાં ત્યાં ભમવું પડશે હવે જે પ્રેત યોની તરીકે, તો પણ એનો ઉદ્ધાર થવો બહુ મુશ્કેલ છે, બહુ અઘરું છે. તો આ જ્ઞાન એવું છે કે જ્ઞાનમાં કોઈ સ્થિર થઈ જાય, સર્જન સમયે જન્મ નહીં, અને કદાચ જીવનના પ્રલય આવી જાય ને, પ્રલય, બરાબર, એના જેવી પ્રલય જેવી મુશ્કેલી જીવનમાં આવે ને તો પણ એ વ્યથિત ના થાય, એને ખબર પડી જાય કે નહીં, કૃષ્ણની ઈચ્છા હશે ને, બરાબર. નથી, નરસિંહ મહેતાના જીવનમાં કેટલી મુશ્કેલીઓ આવી છે તમે જુઓ. એના પોતાના સગા ભાઈની પત્ની ભાભી ખૂબ હેરાન કરે છે, જમવા દેતી નથી, એને ઘરમાંથી કાઢી મૂકે છે ને, કેટલી બધી મુશ્કેલીઓ. સમાજમાંથી તિરસ્કાર થાય છે, કાં તો ભગતડો છે, બરાબર. પોતાના પિતા માટે શ્રાદ્ધ કરવા માટે ઘી લેવા જાય છે, આખા ગામમાં એક વ્યક્તિ ઘી આપવા માટે તૈયાર નથી એને. તમે જોવો છો ને, તો ઓછી મુશ્કેલીઓ છે ભક્તોના જીવનમાં, બરાબર. પછી એક પત્ની છે તો એ છોડીને જતી રહે છે, જે ભક્તિમાં કંઈક થોડો ઘણો સાથ આપતી હતી, એ છોડીને જતી રહી. ત્યારે નરસિંહ મહેતા શું કહે છે? ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાલ. એવું નથી કે એના પ્રત્યે પ્રેમ નથી કે હારું આઈસ ગઈ, નહીં, પણ એને ખબર છે કે મારે એક્ઝેક્ટલી કરવાનું શું છે. એવા લોકો પણ મેં જોયા છે કે પતિ જતા રહીએ કે પત્ની જતી રહીએ પણ એનું પતન થાય. હું નામ નથી લેતો, હમણાંનો જ એક એક્ઝામ્પલ છે, આપણા ઇસ્કોનના જ એક ભક્ત છે અને ઇનિશિયેટેડ છે ઇવન. તો મારે એમની સાથે કોન્ટેક્ટ થયો એને 4-5 મહિના થયા. તો સાધના ચાર્ટને હું એમનું જોતો હોઉં છું. પછી એમના એકચ્યુઅલી પત્ની જતા રહ્યા, શરીર છૂટી ગયું. તો પ્રભુજી એટલા બધા ટેન્શનમાં ને એટલા બધા એને આસક્ત છે પત્નીમાં કે એને તમે સ્ટેટસ જોવો તો એમાં મૂવીના સોંગ છે, એમાં સતત સેડ સોંગ છે, લાઈક ઓલા કોલેજિયન બોય એન્ડ ગર્લ હોય અને બ્રેકઅપ કેવું થઈ ગયું હોય, કોલેજિયન બોય એન્ડ ગર્લ બ્રેકઅપ થઈ ગયું હોય અને પછી બ્રેકઅપની સેડ શાયરીઓ હોય, બરાબર, સેડ એવી રીલ્સ હોય. તો એવરી ડે સતત એના સ્ટેટસમાં 1, 2, 3, 4, 5 એવા 10 સ્ટેટસ હોય, એમાં એ પોતે રડતા હોય, આવું બધું. તો એક વખત તો મારાથી રહેવાનું નહીં, મેં એને કોન્ટેક્ટ કરીને કીધું, પ્રભુજી તમે તિલક કરો, તમે ઇનિશિયેટેડ ડિવોટી છો, તમે આટલી ભગવદ્ ગીતા વાંચી છે, બરાબર, તો તમને તો હવે ખ્યાલ હોવો જોઈએ. હું એવું નથી કહેતો કે પત્ની જતી રહી તો દુઃખ ના થાય, થાય 100%. પણ મેં કીધું તમે આ રીતના જે દુઃખ બતાવી રહ્યા છો ને, આ રીલ્સ ને આ બધું સેડ મૂકીને, તો આનાથી છે ને એક લોકો ઉપર એક ખરાબ ઇમ્પ્રેશન પડે કે દીક્ષા થયા પછી પણ જો આપણે બેલેન્સ નથી જાળવી શકતા આવી વિકટ પરિસ્થિતિમાં, તો લોકોને એમ થાય તો ભક્તિ કરવી ના કરવી એમાં શું ફાયદો છે, બરાબર. સમજી નથી શકતા. આપણે સમજવું જોઈએ ને કે ભાઈ એનો એક સમય હતો અને આપણા એની સાથે એક લેણા દેણી હતા, એ પૂરા થયા, બરાબર. તકલીફ પડે, નો ડાઉટ, પણ આપણે એવા લોકોનો આશ્રય લેવો જોઈએ. હું એમ નથી કહેતો કે હું કઈ પરમહંસ થઈ ગયો છું ને મારા જીવનમાં કોઈ મુશ્કેલી આવે તો હું વિચલિત નહીં થાઉં, પણ એક વસ્તુ શું છે કે આપણે એ વસ્તુ હોવી જોઈએ કે આપણે એવા કોઈ વ્યક્તિનો આશ્રય તરત લઈ લેવો જોઈએ કે પ્રભુજી મારે શું કરવું હવે, આ જતા રહ્યા છે મને છોડીને, મને બહુ દુઃખ થાય છે, હું આ દુઃખમાંથી કેમ બહાર નીકળું, બરાબર. પણ એ વ્યક્તિ કોઈના કોન્ટેક્ટમાં નથી. ઇવન મેં એને બહુ પ્રેમથી ગાઈડ કરવાની કોશિશ કરીને તો પણ એને બહુ ગમ્યું નહીં, મને એવું લાગ્યું. અને બીજે દિવસે મેં ફરીથી એના સ્ટેટસ જોયા તો સ્ટેટસ સેમ છે, પાછા એ સેડ શાયરીઓ ને સેડ રીલ્સ ને એવું બધું છે કે જે યંગ બોય ને ગર્લ્સ હોય ને બ્રેકઅપ થયા હોય એવું એકદમ તમને ચીપ લાગે એકદમ. તમે સ્ટેટસ જોવો તે જે કૃષ્ણ ભક્તના આવા સ્ટેટસ ના હોવા જોઈએ ને, કારણ કે સ્ટેટસ જો નામ શું છે, સ્ટેટસ,
તમે જયારે વોટ્સએપમાં તમારો સ્ટેટસ મૂકો છો, તમારો સ્ટેટસ બતાવે છે કે આ વ્યક્તિનું અત્યારે શું સ્ટેટસ છે, બરાબર. અને તમે બતાવી રહ્યા છો આખા ગામની અંદર કે હું દુઃખી છું. શું થશે એનાથી? તમારું દુઃખ કોઈ લઈ લેશે આવીને? શું થશે? તમે તમારા સ્ટેટસમાં એવું મૂકશો તો કોઈ વ્યક્તિ આવીને તમારું દુઃખ લઈ લેશે? અરે એક ભિખારી બીજા ભિખારીની શું હેલ્પ કરવાનો હતો? તમે વિચાર તો કરો. આ જગતની અંદર બધા દુઃખી છે, એ તમારું દુઃખ ક્યાંથી દૂર કરવાના હતા? એક ભિખારી બીજા ભિખારીને શું હેલ્પ કરવાનો છે? તમે શું આશા રાખીને બેઠા છો કે મારું દુઃખ કોઈ દૂર કરશે? દુઃખ દૂર કરે તો એ ભગવાનના ભક્તો, શુદ્ધ ભક્તો દૂર કરી શકે આપણું, કે જે ગુણાતીત અવસ્થામાં હોય. આપણા ગુરુ મહારાજ આપણું દુઃખ દૂર કરી શકે. બાકી આપણા જેવા પામર જેવો શું દુઃખ દૂર? તો એટલે ભગવાન એમ કે છે કે પ્રલય કાળે પણ વ્યથિત ના થાય. એટલે ઘણી વાર આવું થાય કે ઇમ્યોચ્યોર કન્ડિશનમાં દીક્ષા થઈ ગઈ હોય. ઘણી વખત અહેતુકી કૃપા કરી દીધી હોય તો તમારી બહુ બધી ટેસ્ટ ને બહુ બધી મોક ટેસ્ટ ને તમારા બધા બહુ ઇન્ટરવ્યુ ને બધું ના લીધું હોય અને તમને કૃપા કરી અને ઇઝીલી તમને દીક્ષા આપી દીધી હોય, તો ઘણી વખત આવું ઇઝીલી મળે ને તો એની વેલ્યુ ન થાય લોકોને, બરાબર. કે આટલા સારા ગુરુ મહારાજનો આશ્રય પ્રાપ્ત થયો હોવા છતાંય તમે આવી ઘટના તમારા શરીરમાં, તમારા જીવનમાં ઘટે તો તમે કમ્પ્લીટલી વિચલિત. હજી આમાં ઘણું બધું છે પણ હું બહુ બધું શેર નથી કરતો. ઘણું બધું છે. ઇકોનોમિકલ ક્રાઇસિસ, ઇકોનોમિકલ બધા પાસે હેલ્પ માંગવી, આવું ઘણું બધું છે. ખરેખર આ ના હોવું જોઈએ ભક્તોના જીવનમાં. પણ જયારે તમે શાસ્ત્ર બરાબર નથી વાંચતા ને ત્યારે આ પ્રોબ્લેમ છે. તમે ભક્તોનો સતત સંગ નથી કરતા ને ત્યારે આ પ્રોબ્લેમ છે. એટલે ભગવાન જેવો દિવ્ય સ્વભાવ પ્રાપ્ત થાય છે, સર્જન અને પ્રલયકાળે પણ કોઈ ફરક નથી પડતો. ભગવાન સાથેની જે ગુણાત્મક એકતા છે ને એની આ શ્લોકની અંદર વાત છે. ગુણાત્મક એકતા. ભગવાનનો કોઈ જન્મ નથી, ભગવાનનો કોઈ મૃત્યુ નથી, એમ આપણો પણ કોઈ જન્મ નથી, આપણો કોઈ મૃત્યુ નથી. આને ગુણાત્મક એકતા કહેવાય છે, બરાબર. આ એવું જ્ઞાન છે. જ્ઞાન બે પ્રકારના હોય, ભૌતિક જ્ઞાન અને એક દિવ્ય જ્ઞાન છે. ભૌતિક જ્ઞાન એટલે કે જે આપણે 3 ગુણોની અંદર બાંધે છે, જે જ્ઞાનની અંદર 3 ગુણોનું દૂષણ છે, અને દિવ્ય જ્ઞાન છે જે આપણે ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરાવે છે. એટલે ભગવાન આપણને સમજાવે છે કે આપણે આ ગુણાતીત જ્ઞાન લઈએ, બરાબર. એટલે આપણે સમજવું જોઈએ ભગવાન આ જ્ઞાનનો મહિમા સમજાવે છે પહેલા 2 શ્લોકની અંદર. ત્રીજા શ્લોકની અંદર ભગવાન કહે છે કઈ રીતના આ સૃષ્ટિનું સર્જન થયું. મમ યોનિર્મહદ બ્રહ્મ તસ્મિન ગર્ભ દદામ્યહમ સંભવ સર્વભૂતાનામ તતો ભવતિ ભારત. હે ભરત પુત્ર, બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ જન્મનો સ્ત્રોત કહેવાય છે. અહીંયા બ્રહ્મ એટલે શું છે? બ્રહ્મ એટલે પ્રધાન. આપણે ત્યારે વાત કરી હતી સત્વગુણ, રજોગુણ, તમોગુણની બેલેન્સ અવસ્થા છે, બરાબર. અહીંયા બ્રહ્મ તરીકે, કારણ કે ભગવાનમાંથી ઉત્પન્ન થયેલ એને બ્રહ્મ કીધું છે, દિવ્ય છે બ્રહ્મ, બરાબર. કારણ કે એમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણ બેલેન્સમાં છે, દિવ્ય છે. એટલે બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ જન્મનો સ્ત્રોત. જન્મ આપણા ત્યાંથી થયા અને હું આ બ્રહ્મનું જ ગર્ભધાન કરું છું. ભગવાન શું કરે છે આગળ જતા? એ પ્રધાનમાં જ દ્રષ્ટિપાત કરવાથી મહત તત્વ બને છે અને એમાંથી આપણા બધાનો જન્મ થાય. ગર્ભાધાન કરાવું છું જેનાથી સર્વ જીવોનો જન્મ શક્ય બને. આ એક શ્લોકની અંદર ઘણું બધું છુપાયેલું છે. આખું સૃષ્ટિનું સર્જન છુપાયેલું છે, બરાબર. હવે બ્રહ્મના ઘણા બધા અર્થ થાય. ભગવાન એમ કે છે ગર્ભસ્થ કરે છે. કઈ રીતના ગર્ભસ્થ કરે? આપણે ભૌતિક જગતમાં ગર્ભસ્થ કરવું તો મેલ અને ફિમેલ, બરાબર, એનું મિલન થવાથી ગર્ભાધાન થાય, બરાબર ને? આપણે ભૌતિક જગતની આ વાત છે. પણ ભગવાન પણ આ રીતના ગર્ભસ્થ કરતા હશે? એને પણ મેલ ફિમેલ ની જરૂર પડતી હશે? શું લાગે? નહીં. બ્રહ્માજીનો જન્મ કેવી રીતના થયો છે? બ્રહ્માજીનો જન્મ, અચ્છા, એના ચરણ કમળની સેવા લક્ષ્મી મહારાણી કરતા હતા ત્યારે. તો બ્રહ્માજીના જન્મ માટે લક્ષ્મીજી ની કોઈ હેલ્પ લીધી છે વિષ્ણુજીએ? કોઈ હેલ્પ? નો, પ્રભુજી. બરાબર ને? એટલે ઘણા બધા એમ કે શિવ શક્તિ વગર, બરાબર, અથવા ઘણા બધા એમ કે આ જગતમાં દેવી ના હોય તો તમારો જન્મ જ કેવી રીતના થાય. જે ખાસ તો જે દેવીના ભક્તો હોય એ આવી દલીલ કરે કે ભાઈ દેવી ના હોય તો તમે આવ્યા ક્યાંથી આ જગતમાં? આવી દલીલ હોય દેવીના ભક્તો હોય. શિવજીના ભક્તો એમ કે શિવ શક્તિના મિલનથી આ જગત પ્રગટ થયું, બરાબર. બાકી શિવ શક્તિનું મિલન જ ના થાય, સ્ત્રી પુરુષનો સંબંધ જ ના થાય તો જન્મ કેવી રીતના થાય? એ ભાઈ આપણે એવી રીતના જન્મ કરાવીએ છીએ ને, એટલે આપણું જે થિંકિંગ પ્રોસેસ લિમિટેડ થઈ ગઈ કે આપણને એવું જ છે કે નહીં, જન્મ તો આ જ રીતના થાય કે સ્ત્રી અને પુરુષનું મિલન થાય તો જ જન્મ થાય. એના માટે સ્ત્રી હોવી જરૂરી છે. એટલે દેવી છે એ હોય તો જ આ સૃષ્ટિનું સર્જન થાય. પણ એને જોવું પડે કે બ્રહ્માજીનો જન્મ કેવી રીતના થયો છે. ત્યાં કોઈ દેવીની જરૂર પડી નથી.
ત્યાં કોઈ સ્ત્રી પુરુષનો સંબંધ નથી અને ત્યાં શિવજી પણ નથી. બ્રહ્માજીના જન્મ વખતે કોઈ નથી. મહાવિષ્ણુમાંથી અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થયા છે, ત્યાં શિવજી નથી, ત્યાં કોઈ દેવી નથી, ત્યાં કોઈ સ્ત્રી પુરુષનું મિલન નથી. બરાબર. તો આ ભૌતિક જગતમાં, હરે કૃષ્ણ, ભૌતિક જગતમાં જે જન્મ થાય છે એ જન્મ સ્ત્રી પુરુષના મિલનથી થાય છે, પણ ભગવાન છે એ આ રીતના નથી થતું. ભગવાનની ઘણી બધી શક્તિ છે, જેમાં ભગવાનની મહત્વની શક્તિ, હરે કૃષ્ણ, તમારું માઇક બંધ કરી દેજો, મને ડિસ્ટર્બ થાય છે. પ્રવીણ કુમાર પ્રભુ, તમારું માઇક વારંવાર ચાલુ થઈ જાય છે, પ્લીઝ. હરે કૃષ્ણ. કારણ કે લાઇટ નથી, જ્યાં સુધી લેપટોપમાં પાવર છે ત્યાં સુધી ક્લાસ ચાલવાનો છે. આજે જો 1.5 કલાક થશે વહેલું બંધ જશે તો વહેલું, એટલા માટે પ્લીઝ. તો યોગ માયા ભગવાનની અલગ અલગ શક્તિ છે, જેમાં યોગ માયા એક મહત્વની શક્તિ છે, જે ભગવાનની સ્પિરિચ્યુઅલ પોટેન્સી છે, જે ભગવાનના ધામમાં છે અને જે ભગવાન એના ભક્તો ઉપર મૂકે છે, આ યોગ માયા શક્તિ. બીજું ભગવાનની એક શક્તિ છે જીવ, એટલે કે પરાશક્તિ, જે આપણે બધા 7મા અધ્યાયમાં ભગવાને કીધું હતું, પરા ને અપરા. ત્રીજું ભગવાનની એક શક્તિ છે મહામાયા, બરાબર, જે આ મટીરિયલ વર્લ્ડમાં છે, ભૌતિક જગતમાં છે, પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, ભગવાનની મહામાયા શક્તિ. અને ચોથી ભગવાનની શક્તિ છે કાલ શક્તિ. કાલ. આ જે 4 મહત્વની જે શક્તિ છે, આના દ્વારા આ જગતની અંદર જન્મ શક્ય બનાવવામાં આવે છે. સૃષ્ટિનું નિર્માણ માટે આ 4 શક્તિનો ઉપયોગ કરવામાં આવે છે. જોઈએ કઈ રીતના. તો અહીંયા તો ખબર પડી ગઈ ને કે બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ એટલે પ્રધાન છે, અને પ્રધાનમાંથી આગળ મહત્તત્વ બને છે, અને ભગવાન એમાં જ ગર્ભાધાન કરીને આપણો બધાનો જન્મ કરે છે. જન્મ કઈ રીતના થાય? સૌથી પહેલા કૃષ્ણ હતા. તમે સમજી લો, હું તમને સૃષ્ટિનું સર્જન કઈ રીતના થયું સમજાવવાની કોશિશ કરું છું. સૌથી પહેલા કૃષ્ણ હતા, એની સાથે એના અંશ તરીકે આપણે બધાની શક્તિઓ છીએ, બરાબર. હવે હંમેશા કોઈ વ્યક્તિ દ્વારા કોઈ રોબોટ બનાવવામાં આવે, ધારો કે હું કોઈ રોબોટ બનાવું છું, તો એ શેના માટે મેં બનાવ્યો છે રોબોટ? મને હેલ્પ કરે, કે મારી શક્તિ છે. મેં મારા બ્રેન પાવરનો ઉપયોગ કરીને મેં એક રોબોટ બનાવ્યો છે અને મને હેલ્પ કરે. પણ ધારો કે રોબોટ છે એ સ્વચ્છંદી બની જાય, બરાબર, અને મારા ઉપર જ એ હાવી થવાની કોશિશ કરે કે નહીં નહીં હું સ્વતંત્ર છું, તો શું થાય? તો ભૌતિક જગતમાં તો એવું કરે, જે એન્જિનિયર હોય ને એ રોબોટને શું કરે? ડિસમેન્ટલ કરી નાખે, તોડી નાખે, કમ્પ્લીટ, પૂરું, ફિનિશ. પણ આધ્યાત્મિક જગતમાં ભગવાન એવું નથી કરતા. ભગવાન બહુ કૃપાળુ છે. તો ભગવાન શું કરે છે કે શું કે તારે ભોગવવાની, આમ આપણે ભગવાનની શક્તિ છે. આપણો જન્મ શેના માટે થયો છે? જીવેરે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. આ એક જ આપણો ગોલ છે કે આપણે દાસ છીએ અને આપણે આપણા જે અંશી છે એની સેવા કરવી જોઈએ. આપણે નથી કરતા. કૃષ્ણ કૃપા કરે છે કે વાંધો નહીં, ચાલો તારે ભોગવવું છે, ઇટ્સ ઓકે. જેમ એન્જિનિયર છે એના રોબોટને થોડીક સ્વતંત્રતા આપે, બરાબર, એની મેળે કામ કરવા માટે એના પ્રોગ્રામ એની અંદર ઇન્સ્ટોલ કરી દે છે, એમ ભગવાન પણ આપણને એક આંશિક સ્વતંત્રતા આપે છે. છતાં પણ અલ્ટિમેટ કંટ્રોલ કોના હાથમાં હોય છે? ભગવાનના હાથમાં. રોબોટને ગમે એટલા કદાચ ઓટોમેટિક બનાવી નાખવામાં આવે તો પણ એનો અલ્ટિમેટ કંટ્રોલ કોના હાથમાં હોય છે? જે તે રોબોટિક્સના એન્જિનિયરો એના હાથમાં હોય જ છે. ગમે ત્યારે રોબોટને બંધ કરી શકે, ડિસમેન્ટલ કરી શકે, એનો બ્લાસ્ટ કરી શકે, એની પાસે કંટ્રોલ હોય. એમ આપણે ભગવાનની શક્તિ છીએ, તો ભગવાન પાસે હંમેશા આપણો કંટ્રોલ છે કે શું કરવું જોઈએ. પણ આપણે સ્વચ્છંદી થઈ ગયા છે. તો ભગવાન એના માટે શું કરે છે? ભૌતિક જગતનું નિર્માણ કેવી રીતના કરે છે? હવે જોજો તમે કે ભગવાન એની જે શક્તિ મહામાયા એનો ઉપયોગ કરવાના છે ભૌતિક જગતનું નિર્માણ કરવા આગળ. તો સૌથી પહેલા તો ભગવાન જે કૃષ્ણ છે એના વિસ્તાર તરીકે પહેલો પુરુષ અવતાર થયો કોણ? મહાવિષ્ણુ. તમને આ ગોલોક ચાર્ટ યાદ આવવો જોઈએ. મહાવિષ્ણુ. મહાવિષ્ણુમાંથી અનંત બ્રહ્માંડો ભગવાન ઉત્પન્ન કર્યા. એક શ્વાસ બહાર કાઢ્યો, અનંત બ્રહ્માંડો ઉત્પન્ન કરી દીધા છે. હજી એની અંદર કોઈ જીવ તત્વ નથી, ખાલી બ્રહ્માંડ, એક ખોખું ઉત્પન્ન કર્યું છે મહાવિષ્ણુજીએ, બરાબર. હવે આગળ જતા એ બ્રહ્માંડની અંદર ભગવાન પોતે પ્રવેશ કરે છે. કયા સ્વરૂપે? ગર્ભોદક્ષાય વિષ્ણુ. એક એક બ્રહ્માંડને મેનેજ કરવા માટે પણ કૃષ્ણ ત્યાં વિસ્તાર પામ્યા, ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને એમાંથી એના નાભિનાળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન કર્યા, બરાબર. હવે પ્રશ્ન એ હતો કે બધા જીવને એક બ્રહ્માંડમાં લાવવાના છે. એના માટે સૌપ્રથમ જે કૃષ્ણના પૂર્ણ અવતાર, પેલો મહાવિષ્ણુ અવતાર જે છે એ મહાવિષ્ણુ છે, ખાલી દ્રષ્ટિપાત કરે છે. કોના ઉપર દ્રષ્ટિપાત કરે છે? રમાદેવી ઉપર. ખાલી દ્રષ્ટિપાત કરે છે રમાદેવી, માયાદેવી ઉપર. એ જેવો દ્રષ્ટિપાત થાય છે, જેને શક્તિ કહેવાય છે, અને એમાં ઉપયોગ જે શક્તિનો થાય છે એ કાલ. કોની શક્તિ છે? કાલ. એ
એ શિવજીની શક્તિ છે. એટલે શિવ અને શક્તિ આ બંનેનું જ્યારે મિલન થાય છે ત્યારે શિવ અને શક્તિના સંયોજનથી બધા જ જીવોને આ જગતની અંદર ગર્ભાન્વિત કરવામાં આવે છે. પ્રધાન ઉપર જેવી દ્રષ્ટિપાત થઈ, પ્રધાનના સત્વગુણ, રજોગુણ, તમોગુણ જે 33.33, 33.33 અને 33.33 બેલેન્સ હતા, ભગવાનની દ્રષ્ટિપાત કરવાના કારણે એ તરત ખળભળાટ થઈને એ ઇમ્બેલેન્સ થવાનું ચાલુ થયું. જેવું ઇમ્બેલેન્સ થયું તો એમાંથી તરત બ્રહ્માંડોનું નિર્માણ ચાલુ થયું. બ્રહ્માંડની અંદર અલગ અલગ ગ્રહો બ્રહ્માજી દ્વારા બનાવવા માટેની શક્તિ પ્રાપ્ત એમને થઈ. બરાબર. તો શેનાથી થાય છે? શિવ અને શક્તિના મિલન દ્વારા, કાલ શક્તિ દ્વારા દરેક જીવોને આ એક બ્રહ્માંડમાં ગર્ભાન્વિત કર્યા. એટલા માટે જે શિવલિંગનો આકાર તમે જોશો, ઘણા બધા એમ કે ભાઈ શિવલિંગ છે એ પુરુષ અને સ્ત્રીના જનનાંગ છે. બરાબર, કે ઉપર શિવલિંગ છે એ શિવજીનું જનનાંગ છે અને નીચે જે છે, જે થાળું જે મોટું છે એ કે માતાનું જનનાંગ છે. મૂર્ખ છે લોકો, શાસ્ત્ર વાંચતા નથી એટલે બરોબર ખ્યાલ નથી કે શિવલિંગ છે. લિંગ એટલે આપણા મનમાં કચરો ભરેલો છે ને, એટલે આપણે કેવું છે કે લિંગ શબ્દ આવે એટલે આપણને જનેન્દ્રિય યાદ આવે. હકીકત લિંગ ઇઝ અ સિમ્બોલ. લિંગનો મતલબ શું થાય? સિમ્બોલ. સ્ત્રીલિંગ આપણે નથી કહેતા, આપણે ભણ્યા હતા ને, સ્ત્રીલિંગ છે, પુલ્લિંગ છે, આપણે ભણ્યા હતા કે નહીં ગુજરાતી વ્યાકરણની અંદર? સ્ત્રીલિંગ સિમ્બોલ છે. એમ આયા જે લિંગ છે સિમ્બોલ છે. શેનો સિમ્બોલ છે? તો કે શિવજી છે એ આ જગતની અંદર બધા જીવોને, ધારો કે આ પ્રકૃતિ છે અને શિવજી છે, આ બધા જીવોને ગર્ભાન્વિત કરે છે પ્રકૃતિમાં. તો આ જે શેપ બને છે એ શેપ કેવો બને છે? શિવલિંગ જેવો. બરાબર. શિવજી જ્યારે બધા જીવોને ગર્ભાન્વિત કરે છે આ પ્રકૃતિમાં, આ બ્રહ્માંડની અંદર, ઉપરથી જે શિવજીની જે શક્તિ છે આ બધા જીવોને લઈને ગર્ભાન્વિત કરવામાં આવે છે. તો એ જે શક્તિ છે અને નીચે જે આધાર છે પ્રકૃતિનો છે, બરાબર, અને ત્યાંથી બધા જીવો છે જગતમાં આવે એટલે થાળું નીચે એનો આકાર આ રીતના હોય છે. તમે જુઓ. બરાબર. આખું સાયન્સ છે કઈ રીતના જીવ આ જગતમાં આવ્યા, કઈ રીતના નીચે ગયા. એટલે શિવ અને શક્તિ જે છે, શિવજી, માતા પાર્વતી, એને આપણે આદિ પિતા પણ તરીકે, માતા પિતા પણ કહેવાય છે કે એના દ્વારા જ આપણે જગતમાં આવ્યા છીએ, શિવજીની શક્તિ દ્વારા. કારણ કે માયાદેવી સાથે કૃષ્ણ સંબંધ બનાવી શકે નહીં, મતલબ એની સાથે કોઈ રિલેશનશિપ ન હોય. કૃષ્ણ જ્યાં હોય ત્યાં માયાદેવી હોય નહીં, પણ આપણે આ જગતમાં આવવું હોય તો માયાદેવીની જરૂર છે. તો કૃષ્ણ પોતે જ તમોગુણના અધિષ્ઠાતા બની અને શિવજીનું સ્વરૂપ ધારણ કરે છે. અને ત્યારે એ શિવજી એટલે બીજું કોઈ નથી, એ કૃષ્ણ છે. અને માયાદેવી એટલે કોઈ નથી, એ શ્રીમતી રાધારાણીનું કહેવાય કે એનો પડછાયો છે, વિરોધી સાઈડ છે. બરાબર, કે જેની સાથે કૃષ્ણ પોતે ક્યારેય રિલેશન રાખતા નથી. એટલે શિવજી તરીકે કૃષ્ણ જ આગળ વિસ્તારિત થાય છે. એટલે એને આપણા આદિ પિતા અને માતા તરીકે ઓળખવામાં આવે. તો આ રીતના બધા જીવો ગર્ભાન્વિત થયા. હવે જેવો પ્રધાનમાં ખળભળાટ થયો, પ્રધાન એટલે એને અવ્યક્ત, આપણે આગળ વાત થઈ હતી 13મા અધ્યાયમાં, અવ્યક્ત નેચર છે. અને એમાં જ્યારે ખળભળાટ થયો, જે મહાવિષ્ણુની દ્રષ્ટિપાત થઈ, તો એ મહત્તત્વમાં કન્વર્ટ થયું. મહત્તત્વ એટલે હવે એ ઇમ્બેલેન્સ થઈ ગયું છે, સત્વગુણ. અને હવે એમાં મહત્તત્વમાં પહેલી ભગવાનની શક્તિ ઇન્વોલ્વ થઈ, કાલ, શિવજી દ્વારા. જેવી મહત્તત્વ અને કાલનું કોમ્બિનેશન થયું એટલે એમાં અહંકાર, પહેલી વસ્તુ કોઈ જગતમાં પ્રગટ થઈ તો શું પ્રગટ થયું? અહંકાર, આઈડેન્ટિટી. અહંકાર એટલે આપણી પોતાની એક આઈડેન્ટિટી. એ આઈડેન્ટિટી પ્રગટ થઈ અને આગળ જતા એ અહંકાર જે મહત્તત્વના સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એની સાથે અહંકારનું જેવું કોમ્બિનેશન થવાનું ચાલુ થયું કે સત્વગુણ અને મહત્તત્વનો સત્વગુણ અને અહંકાર આ બે મળ્યા તો પહેલી વસ્તુ બની મન, માઇન્ડ. એટલે જે માઇન્ડ છે, બરાબર, એ સત્વગુણ અને અહંકારનું કોમ્બિનેશન છે. એટલે માઇન્ડનો ગુણ છે મેડિટેટ કરવું, મેડિટેશન. બરાબર, માઇન્ડ. બીજો રજોગુણ જે મહત્તત્વનો ભાગ, અને અહંકાર કે જે કાલ શક્તિ અને મહત્તત્વના કોમ્બિનેશનથી બન્યું. એ અહંકાર અને રજોગુણ મિક્સ થવાથી જે બન્યું એ બુદ્ધિ. બીજી વસ્તુ, બુદ્ધિમાં રજોગુણનું પ્રાધાન્ય છે. આ કરી લઉં, ઓલું કરી લઉં, તે કરી લઉં, ઓલું કરી લઉં, તે કરી લઉં, રજોગુણ. અને એ જે બુદ્ધિ છે, બરાબર, એમાંથી જ આગળ 3 વિભાગ થયા. એમાં એક કર્મેન્દ્રિય, એક જ્ઞાનેન્દ્રિય અને એક એના વિષયો. બરાબર, 5 કર્મેન્દ્રિય, હાથ, પગ, મોં, ગુદા, ઉપસ્થ. 5 જ્ઞાનેન્દ્રિય, કાન, નાક, આંખ, ત્વચા, જીભ. અને 5 ઇન્દ્રિયના વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. આ 15 વસ્તુઓની ઉત્પત્તિ થઈ. બરાબર, રજોગુણ અને અહંકારના મિશ્રણ દ્વારા બુદ્ધિ બને અને બુદ્ધિમાંથી આગળ જતા
આ 15 વસ્તુઓ બને. બરાબર. અને હવે વધ્યો તમો ગુણ, મહત્તત્વનો ભાગ તમો ગુણ અને અહંકારનું કોમ્બિનેશન થયું. તો એમાં હવે પ્રગટ થયા પંચ મહાભૂત: આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. અને એ મુજબ જ પ્રગટ થયા. સૌથી પહેલા આકાશ પ્રગટ થયો, બીજા નંબરે વાયુ, ત્રીજા નંબરે અગ્નિ, ચોથા નંબરે જળ અને પાંચમા નંબરે પૃથ્વી. કારણ કે આગળ કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય, વિષયો, બુદ્ધિ, મન આ બધું તો બની ગયું, પણ આ બધાય માટે એક હાર્ડવેર તો જોશે ને, ખોખું. એ ખોખું બનેલું છે તમો ગુણ અને અહંકારના કોમ્બિનેશન થી. બરાબર. એટલા માટે જો આપણે તમોગુણમાં રહેવું આ શરીરમાં છે એટલે બહુ મજા આવે છે, આળસ કરવી મજા આવે છે, શું આપણને બહુ ગમે છે, તમોગુણી ખાવું ગમે, કારણ કે શરીર બનેલું છે તમોગુણ અને અહંકારના કોમ્બિનેશન દ્વારા. બરાબર. એટલા માટે આપણને ગમે છે. તો આ વસ્તુ થઈ ગઈ, પંચમહાભૂત બની ગયા, કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય, વિષયો બની ગયા, બુદ્ધિનું નિર્માણ થયું, મનનું નિર્માણ થયું. હવે આ બધું તો બની ગયું, પણ હવે આની અંદર એક વસ્તુનું જોશે, શું? તો કે સાંસારિક જ્ઞાન. હવે સાંસારિક જ્ઞાન ક્યાંથી પ્રગટ થવાનું છે? તો ભગવાનની જે મહામાયા શક્તિ છે એના બે વિભાગ છે મહામાયાના. એક તો આગળ જતા જીવ અને એક આગળ જતા અવિદ્યા. અવિદ્યા જે છે એટલે કે ઇગ્નોરન્સ, એ અવિદ્યાનું સત્વગુણ સાથે મિશ્રણ થાય તો સાંસારિક જ્ઞાનની ઉત્પત્તિ થાય, જે સ્કૂલ કોલેજોમાં જે ભણાવવામાં આવે છે, જે ભગવાનનું જ્ઞાન નથી. બરાબર. એની ઉત્પત્તિ અવિદ્યા અને સત્વગુણના કોમ્બિનેશનથી થઈ, અને આગળ જતા રજોગુણ અને અવિદ્યાના કોમ્બિનેશનથી સાંસારિક કર્મ ઉત્પન્ન થયા, જેને કર્મકાંડ કહેવાય છે. જીવન જીવવા માટે કર્મ કરવું પડશે, જીવન જીવવા માટે જ્ઞાન જોશે. તો બધી વસ્તુ થઈ ગઈ ને હવે રેડી. તો આ રીતના સૃષ્ટિનું સર્જન થયું. મન, બુદ્ધિ, અહંકાર, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 વિષયો, પંચ મહાભૂત, સાંસારિક જ્ઞાન અને સાંસારિક કર્મ. આટલી વસ્તુની ઉત્પત્તિ ભગવાન દ્વારા કરવામાં આવી, કારણ કે આપણે બધાને આયા ભોગવવું હતું. જો આપણે ભોગવવું ન હોય અને આપણે ભગવાન સાથે હોય તો આપણે પંચમહાભૂતની જરૂર નથી. આપણે ભૌતિક જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, ઇન્દ્રિય વિષયોની ભૌતિક જરૂર નથી. આપણે એ મન, બુદ્ધિ, અહંકારની જરૂર નથી. તો મહત્તત્વની કોઈ જરૂરિયાત રહેતી નથી. તો પ્રધાનની કોઈ જરૂરિયાત રહેતી નથી. તો શિવજીની કોઈ રિક્વાયરમેન્ટ થાય નહીં, કારણ કે શિવજીની ઉત્પત્તિ શેના માટે થઈ છે? તો કે બધા જીવોને ગર્ભાન્વિત કરવા અને છેલ્લે વિનાશ કરવો. જો જીવ આ ભૌતિક જગતમાં આવવા જ ન માંગતું હોય તો શિવજીની ઉત્પત્તિ થતી નથી. તો બ્રહ્માજીની કોઈ ઉત્પત્તિની જરૂર પડતી નથી. તો બ્રહ્માજી નથી, શિવજી નથી, મહાવિષ્ણુ નથી, ગર્ભોદક્ષાય વિષ્ણુ નથી, શિરોદક્ષાય વિષ્ણુ નથી, મહામાયા નથી. આગળ જતા મહામાયા એ આ ભૌતિક જગતમાં દુર્ગા દેવીનું સ્વરૂપે બેઠા છે. અલગ અલગ દેવી, દુર્ગા છે, ચામુંડા માતા છે, બરાબર, અંબાજી માતા, આ બધા માયા છે. તો આની જરૂર એ નથી. તો આ બધાની પહેલા કોણ છે? કૃષ્ણ. એટલે બ્રહ્માજી એમ કે છે, ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી, કે સૌથી પહેલા તો ગોવિંદ જ છે, બીજું કોઈ નથી. આ બ્રહ્માજી કે છે. અને એને એ વસ્તુ શિવજી છે એ શ્રીમદ ભાગવતમ સ્કંદ 4 રુદ્ર ગીતની અંદર કે છે. ત્યાં શિવજી પોતે ભગવાનના મહાવિષ્ણુ અને ગર્ભોદક્ષાય વિષ્ણુની શિવજી વાત કરે છે. અને એ ત્યાં વાત કરે છે શિવજી કે યસ, મહાવિષ્ણુમાંથી અનંત બ્રહ્માંડો પ્રગટ થયા છે અને પરમ નિયંતા કૃષ્ણ તમે છો, તમે બધો સંચાર કરી રહ્યા છો, આ વાત કરે છે. એ જ શિવજી રામચરિતમાનસ બાલકાંડની અંદર કહે છે કે યસ, રામચંદ્રજી છે મારા સ્વામી છે, હું તો એમનો દાસ છું. તો કારણ કે એ શિવજી છે ભગવાન કૃષ્ણનો ભક્ત અવતાર કહી શકાય. ભગવાન બે રીતના પ્રગટ થાય, ભક્ત તરીકે, ભગવાન સ્વયં તરીકે. જેમ બલરામજી છે ભગવાન પોતે જ છે. બલરામજી પોતે વિષ્ણુ તત્વ છે, પણ કેવા છે? સેવક ભગવાન છે. એક સેવ્ય ભગવાન હોય અને એક સેવક ભગવાન હોય. તો બલરામજી પોતે ભગવાન છે, પણ આવ્યા છે, ગોલ શું છે એનો? તો કે ભાઈ સેવા કરવા માટે આવ્યા છે, સેવક ભગવાન છે. બરાબર. એવી રીતના રામચંદ્રજી સાથે એના 3 ભાઈઓ આવ્યા, ભરત, શત્રુઘ્ન, લક્ષ્મણજી. બરાબર. તો આમ જોવો તો આ 4 વિષ્ણુ તત્વ છે, ઇન્ક્લુડિંગ રામચંદ્રજી. તત્વની દ્રષ્ટિએ જુઓ તો ચારેમાં કોઈ જ તફાવત નથી, નથિંગ. 4 વિષ્ણુ તત્વ છે. બરાબર. છતાં પણ બાકીના 3 શેના માટે આવ્યા છે? તો કે સેવક ભગવાન તરીકે આવ્યા છે. એ પોતાનું ભગવત તત્વ પ્રદર્શિત કરવા માટે નથી આવ્યા, પણ રામચંદ્રજીનું જે ભગવત તત્વ કઈ રીતના પ્રદર્શિત થાય જગતની અંદર, એ એટલા માટે આવ્યા છે. એટલે શિવજી છે સેવક ભગવાન, ભક્ત ભગવાન કહી શકાય. એટલે આમ જોઈએ તો શિવજી અને કૃષ્ણમાં કોઈ તફાવત નથી, બે એક ને એક વસ્તુ છે. પણ એક છે દહીં છે
અને એક દૂધ છે, જે ઉપનિષદો આપણને કહે છે. બરાબર, જ્યાં દૂધનો ઉપયોગ થાય ત્યાં દહીંનો ઉપયોગ થઈ શકતો નથી. બરાબર, આટલો તફાવત છે. તો આ રીતના સૃષ્ટિનું સર્જન થાય છે. આઈ હોપ કે થોડું ઘણું તમને કંઈક સમજમાં આવ્યું હશે. પણ સૌથી મહત્વની વસ્તુ યાદ રાખો તમે, કે સૃષ્ટિના સર્જનમાં સૌથી પહેલી વસ્તુ જે સર્જન થઈ એ અહંકાર છે. બરાબર, કારણ કે જેવો ભગવાનની દ્રષ્ટિપાત થયો પ્રધાન ઉપર અને જેવું મહત્તત્વ બન્યું અને મહત્તત્વમાં ભગવાનની જેવી કાલ શક્તિ એડ થઈને પહેલી વસ્તુ અહંકાર બની ગઈ. અને અહંકાર પછી જ મન, બુદ્ધિ, પંચ મહાભૂત, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, બધું પછી બન્યું છે. એટલા માટે આખી ભગવદ ગીતા વાંચીને કાંઈ ચેન્જ કરવાની વસ્તુ હોય તો એ શું છે? કે મિથ્યા અહંકારને સાચા અહંકારમાં કન્વર્ટ કરવો. એ જ ભગવદ ગીતાનો અલ્ટિમેટલી સાર છે. નાનો એવો આપણે બ્રેક લઈશું અને પછી આપણે ચર્ચાને આગળ વધારીશું. કોઈ કીર્તન લેવાનું છે હરે કૃષ્ણ આજે? નથી જણાવ્યું કોઈ. અચ્છા, બ્રેકની જરૂર છે કારણ કે બેટરી ડાઉન છે, તો હું ઈચ્છું છું કે આપણે કન્ટિન્યુટીમાં લઈ લઈએ. હરે કૃષ્ણ. કન્ટિન્યુટીમાં પ્રભુ લઈ લો. હા, પ્રભુજી યસ લઈ પ્રભુ, લો. હરે કૃષ્ણ. નાના પ્રભુજી, હરે કૃષ્ણ. લઈ લઉં છું, કન્ટિન્યુટીમાં લઈ લઉં છું. લઈ કારણ લો કે પ્રભુ, લઈ લો. યસ પ્રભુ, થેન્ક યુ. કોઈને ફ્રેશ થવું હોય તો તમે લોકો જાતા હો, કારણ કે બેટરી ડાઉન થઈ જશે ને તો આપણે જે કવર કરવું છે કદાચ નહીં થાય આજની તારીખમાં. અત્યારે 50% કરતા ઓછી બેટરી તો થઈ ગઈ છે, એટલે ખબર નહીં કેટલી વાર ચાલે. ઓકે, તો ચોથા શ્લોકમાં આપણે આગળ વધીએ. હવે ભગવાન ત્યાં કહે છે, આગળ કીધું ને સૃષ્ટિ સર્જન કર્યું, તો ઘણા બધાને કન્ફ્યુઝન થાય કે સૃષ્ટિ સર્જન કર્યું તો શિવજી પિતાજી હશે, શિવજી દ્વારા થયું છે કે ભાઈ બ્રહ્માજી દ્વારા, બ્રહ્માજી આપણા પિતા હશે, કે ના દેવી પહેલા પ્રગટ થયા. હવે તમને કન્ફ્યુઝન તો ક્લિયર થઈ ગયું ને, કે શિવ પુરાણની અંદર સૃષ્ટિનું સર્જન એક ઓમ શબ્દથી બતાવ્યું છે, કે સૌથી પહેલા પ્રગટ થયું છે ઓમ, નિરાકાર. ઓમ એટલે નિરાકાર માને છે. એ નિરાકાર એટલે બીજું કાંઈ જ નથી, એ ભગવાન મહાવિષ્ણુનો જે દ્રષ્ટિપાત થયો ને, જે કાલ, બરાબર, અને એનો જે શબ્દ છે એ અ, ઉ અને મ, એ ઓમ છે. પણ એમાં મહાવિષ્ણુથી ચર્ચા નથી શિવ પુરાણમાં, એમાં ચર્ચા છે મહાવિષ્ણુનો દ્રષ્ટિપાત થઈ ગયા પછીથી. એટલે લોકો એ મહાવિષ્ણુને સમજી નથી શકતા અને એ એવું માને છે કે સૃષ્ટિનું સર્જન શિવ પુરાણમાં એક ઓમકારથી થયું છે, એક ધ્વનિથી થયું છે અથવા નિરાકારથી થયું છે. બરાબર, અને જે દેવીના ભક્તો છે, દેવી ભાગવતમની અંદર એ એવું માને છે કે શિવ અને શક્તિનું સંયોજન થયું. બરાબર, જેવો રમાદેવી ઉપર ભગવાનનો દ્રષ્ટિપાત થયો પછી સૃષ્ટિનું સર્જન થયું છે, એટલે દેવી મહત્વના છે. તો એ આગળ એ ભૂલી જાય છે કે એની પહેલા મહાવિષ્ણુ હતા ને એનો દ્રષ્ટિપાત થયો છે, તો જ એ ખળભળાટ થયો છે, જે પ્રધાનમાંથી મહત્તત્વ બન્યું છે, નહીંતર એ બને જ નહીં. પણ એ જ દેવીના ભક્તો છે અને દેવી ભાગવતમાં વેદવ્યાસજીએ વર્ણન પણ એવી રીતના જ કરી દીધું છે કે દેવીથી શરૂઆત થઈ, શિવ પુરાણમાં શિવથી શરૂઆત થઈ. તો એટલા માટે બધા લોકો કન્ફ્યુઝ થયા કે ખરેખર સર્જન ક્યાંથી થયું છે, ઓમ, નિરાકાર, શિવજી, દેવી કે ક્યાંથી, કે બ્રહ્માજી? કન્ફ્યુઝ. ત્યારે ભાગવતમની જરૂર પડી. એટલે નારદજી છે એ અમને ખીજાય છે વેદવ્યાસજીને કે તમે આગળ જે બધું આપ્યું છે ને એ લોકોને ગોટે ચડાવ્યા છે તમે, તો તમે એવું કઈક જ્ઞાન આપો કે જે સુપ્રીમ હોય, અલ્ટિમેટ હોય. એટલે ભાગવતમ વાંચવું બહુ જરૂરી છે. તમે બીજા બધા પુરાણ વાંચશો તો તમને આ કન્ફ્યુઝન હંમેશા રહેશે. બરાબર, પણ ભાગવતમ વાંચશો ને તો તમારું કન્ફ્યુઝન ક્લિયર થઈ જશે કે હા, દેવીથી સર્જન થયું તે વાત સાચી, પણ દેવી ક્યારે આવે છે? તો કે ભાઈ શિવજી અને દેવી શક્તિનો સંયોગ થાય છે. શિવજી શિવજીથી સર્જન થયું છે એની ઓમકાર શક્તિ દ્વારા, પણ ક્યારે? તો કે શિવજી પહેલા નિરાકાર ઓમ જે ધ્વનિ સ્વરૂપે પ્રગટ થયું એ કાલ સ્વરૂપ છે અને ભગવાનની દ્રષ્ટિપાત છે, ભગવાનનો દ્રષ્ટિપાત છે. અચ્છા, એની પહેલા કોણ હતું? તો મહાવિષ્ણુ હતા. અચ્છા, મહાવિષ્ણુ પહેલા કોણ હતા? તો કે એ તો ભગવાન કૃષ્ણમાંથી આવે છે અલ્ટિમેટલી. તો બલરામજીનો વિસ્તાર આગળ થાય છે મહાવિષ્ણુ. તો આ આપને ખ્યાલ આવે. તો ભાગવતમ વાંચી લઈએ તો જ આ કન્ફ્યુઝન ક્લિયર થાય, નહીતર ત્યાં સુધી હંમેશા આપણે કન્ફ્યુઝ રહીએ છીએ. 14મા શ્લોકમાં ભગવાન કહે છે ખરેખર પિતા કોણ છે? સર્વ યોનિષુ કોંતેય મૂર્તય સંભવયંતિ યા તાસામ બ્રહ્મ મહદ યોનિ અહમ બીજ પ્રદ પિતા. પિતા કોણ છે આપણા? તો કૃષ્ણએ આગળ કીધું સૃષ્ટિનું સર્જન મેં કર્યું છે, અને અહીંયા કૃષ્ણએ કહી દીધું કે યસ, બધાનો પિતા હું છું. બધાનો એટલે કોનો? બધાનો એટલે કોનો? તો ભગવાન કે સર્વ યોનિષુ કોંતેય. અહીંયા કોઈ એક્સક્લુઝન નથી કાઉન્સમાં. અહીંયા કોઈ કાઉસમાં એક્સક્લુઝન નથી કે હું બ્રહ્માજીનો પિતા નથી, હું ઇન્દ્રનો પિતા નથી, હું દેવી દેવતાઓનો પિતા નથી, હું શિવજીનો પિતા નથી. નો એક્સક્લુઝન. શું લખેલું છે? સર્વ યોનિષુ કૌંતેય.
બધી જ યોનિઓ, ઉપરથી લઈને દેવી દેવતાઓથી લઈને કીડી મકોડાથી લઈને 84 લાખ યોનિઓ છે. સર્વ યોનિ, હિન્દુ, મુસ્લિમ, પશુ, પક્ષી, જળચર બધા 84 લાખ યોનિના પિતા કોણ છે? ભગવાન સ્વયં છે. પદ્મ પુરાણની અંદર વર્ણન છે ને, જલજ નવ લક્ષાણી, જલજ નવ લક્ષાણી, સ્થાવર લક્ષ વિંશતિ, કૃમયો રુદ્ર સંખ્યક, પક્ષીણામ 10 લક્ષણમ, ત્રિંશલ લક્ષાણી પશ્વ, ચતુર લક્ષાણી માનવ. તો જલચર પ્રાણી કેટલા છે? 9 લક્ષાણી જલજ, 9 લક્ષાણી જલજ. જળચર કેટલા? 9 લાખ યોની તો ખાલી પાણીમાં છે. સ્થાવર લક્ષ વિંશતિ, વિંશતિ એટલે 20. સ્થાવર એક જગ્યાએ જે સ્થિર છે એટલે કે પેડ પૌધા, વૃક્ષો કેટલા છે? 20 lakhs, 20 લાખ યોનિઓ એની છે. કૃમયો રુદ્ર સંખ્યક, રુદ્ર એટલે કેટલા? 11. રુદ્રો કેટલા છે? 11. રુદ્ર સંખ્યક એટલે કે 11 લાખ. કૃમયો એટલે કે શરીર રૂપ, કૃમિ, કીડા મકોડા આ બધા. પક્ષીણામ 10 લક્ષણમ, પક્ષીઓ કેટલા? જે ઉપર ઉડી શકે, જેને નભચર કહેવાય, 10 લક્ષણમ, 10 લાખ. અને ત્રિંશલ લક્ષાણી પશવ, ત્રિંશલ એટલે કે 30 લાખ પશવ, પશુ જે 4 પગે, જે સ્થાવર કહેવાય, 4 પગે ચાલનારા જે કઈ પશુ કેટલા છે? 30 લાખ. ચતુર લક્ષાણી માનવ, 4 લાખ તો અલગ અલગ મનુષ્યોની યોની છે. 4 લાખ પ્રકારની અલગ અલગ મનુષ્ય યોની. આમ કરીને ટોટલ કેટલી યોની થાય છે? બધાનો સરવાળો તમે મારી લેજો તો 84 લાખ યોની થાય. 9, 20, 11, 10, 30 અને 4, 84 લાખ યોનીઓ છે. અને એને હજી વિભાજિત કરવા હોય તો અલગ અલગ 4 તરીકે વિભાજિત કરી શકો, જેને જરાયુ જ કહેવાય. જે ગર્ભના માતાના ગર્ભમાંથી આવે ને જરાયુ, જરાયુ એટલે પ્લેસેન્ટા દ્વારા જોડાયેલા હોય. તમને ખબર હશે કે આપણો જન્મ થાય તો આપણે આપણી માં સાથે જોડાયેલા હોય, નાળ સાથે, નાભી નાળ, બરાબર. અને એમાં એક મોટી અંદર એક કોથળી હોય. આપણો જન્મ થાય ને સાથે સાથે કોથળી પણ બહાર આવે, એને કહેવાય પ્લેસેન્ટા. ગુજરાતીમાં શું કહેવાય મને બહુ ખબર નથી, પણ એને પ્લેસેન્ટા કહેવાય, જેના દ્વારા જ આપણને પોષણ મળતું હોય છે. અને પ્લેસેન્ટા ઓવરી કહેવાય. શું કહેવાય? ઓવરી. ઓવરી નો કહેવાય, ઓવરી એ બીજી વસ્તુ છે. ઓવરી સ્ત્રીઓને 2 હોય બંને બાજુથી, જેમાં અંડકોષ ઉત્પન્ન થાય, બરાબર. મેલી, યસ, એને મેલી કહેવાય, યસ, સાદી ભાષામાં મેલી કહેવાય, મેલી, બરાબર. જેને પ્લેસેન્ટા, બરાબર, ઇંગ્લિશમાં પ્લેસેન્ટા કહેવાય, મેડિકલ સાયન્સમાં. એ પ્લેસેન્ટા દ્વારા આપણે જોડાયેલા હોય, જેથી આપણે પોષણ મળે. તો આ પ્લેસેન્ટા દ્વારા જે જોડાયેલા હોય એને જરાયુ જ કહેવાય. અને એવા જરાયુ જ જે ગર્ભમાંથી ઉત્પન્ન થાય, પેલી કેટેગરી. બીજું અંડજ, જે ઈંડામાંથી ઉત્પન્ન થાય, બરાબર, જે ઈંડું પેલા બહાર આવે પછી એમાંથી પ્રગટ થાય, અંડજ. સ્વેદજ, જે પરસેવામાંથી ઉત્પન્ન થાય, મળમૂત્રમાંથી ઉત્પન્ન થાય, પરસેવામાંથી ઉત્પન્ન થાય, એને સ્વેદજ કહેવાય. અને ઉદ્બીજ, જે પૃથ્વીના પેટાળ, પૃથ્વીના ફાડીને બહાર નીકળે, એને ઉદ્બીજ કહેવાય, જેમાં વૃક્ષો આવે. તો 4 છે: જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્બીજ. એ પણ 84 લાખ યોનિઓમાં આવે. આ બધાના એક કોમન ફાધર છે. કોણ? કૃષ્ણ. જ્યાં સુધી આ ખબર નહીં પડે આપણને કે સર્વ યોનિષુ કૌંતેય મૂર્તય સંભવયંતી યા તાસામ બ્રહ્મ મહદ યોનિર અહમ બીજ પ્રદ પિતા. બધાનો હું એકમાત્ર પિતા છું. આ જો ખબર પડી જાય ને તો પછી મનમાં એ બધા કહેવાય ને નીકળી ગયું. ઈર્ષા નીકળી ગઈ, દ્વેષ નીકળી ગયા. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બરાબર. બાકી તમે પ્રચાર કરી લો વસુદેવ કુટુંબકમ નો, હિન્દી ચીની ભાઈ ભાઈ, હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, હિન્દુ શીખ ભાઈ ભાઈ, પ્રચાર કરો ગમે એટલો, થતું નથી. ગ્રાઉન્ડ લેવલ ઉપર તમે જોવા જાઓ તો એ ભાવના હૃદયમાં કેળવાતી નથી લોકોને. શું કામ નથી કેળવાતી? કારણ કે ભાઈ ભાઈ ત્યારે થાય તમે એક કોમન ફાધર ની જયારે વાત કરો, કોમન ફાધર ની વાત તમે કરતા નથી, ખાલી ભાઈ ભાઈ ની વાત કરો છો, બરાબર, તો શક્ય બનતું નથી. જો આ તમારી સામે મૂક્યો છે ગોલોક ચાર્ટ નો ભાગ, બરાબર ને. આ મહાવિષ્ણુ છે, અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. અને આ જો મહાવિષ્ણુ દ્રષ્ટિપાત કરે છે રમાદેવી ઉપર. હવે અહીંયા રમાદેવી અને અહીંયા તમે જો શિવજી છે, બરાબર. રમાદેવીનું જ આગળ એક્સપાન્શન છે, માયાદેવી થઈ જાય છે, બરાબર. અને એ જ આગળ જતા દુર્ગા બને છે. તો આ શિવ અને શક્તિનું મિલનથી બધા જ જીવો ગર્ભાન્વિત થાય છે, બરાબર, આ જગતની અંદર. એટલે દેવી ભાગવત વાંચો ને તો એમાં શરૂઆત અહીંથી થાય. શિવ પુરાણ વાંચો તો એમાં શરૂઆત અહીંથી થાય. પણ ભાગવતમ વાંચો તેમાં શરૂઆત સૌથી ઉપરથી થાય, બરાબર. સ્ટાર્ટિંગ પોઈન્ટ છે એ ભાગવતની અંદર તમને મળશે, બરાબર. ધારો કે વૃંદાવન જવું હોય તો હું એમ કહું કે ભાઈ રાજકોટ થી વૃંદાવન જવાય,
પણ અમદાવાદમાં કોઈ રહેતું હોય તો એમ કે ના ના ભાઈ રાજકોટ થી ના જવાય હો, અમદાવાદ થી જ અહીંથી રસ્તો અમારે જાય છે, વૃંદાવન અમદાવાદ થી જ જવાય. ને કોઈ ધારો કે આગળ નાથદ્વારા રહેતું હોય શ્રીનાથજી તો એમ કે ના ના એ તમે બે ખોટા છો, રસ્તો તો નાથદ્વારા થી જ વૃંદાવન જવાય છે. આમ જોવો તો ત્રણેય સાચા છે, બરાબર. એટલે આમ જો તો શિવપુરાણ સાચું છે, દેવી ભાગવત એ સાચું છે, પણ ઓરિજિન છે અહીંયા રાજકોટ થી ઓરિજિન હું તમને બતાવી રહ્યો છું. એમ અહીંયા ઓરિજિન છે મહાવિષ્ણુ, બરાબર. આ સમજવાની જરૂર છે, બરાબર. હવે જે લોકો શિવજીના ભક્તો એને જલ્દીથી આ ગળે ઘૂંટડો ઉતરે નહીં, પણ એના માટે હું જે બોલી રહ્યો છું બધું ભાગવતમાં લખેલું છે. આ કોઈ મારા પોતાના શબ્દ નથી, ઇવન મારા ગુરુ મહારાજ પ્રભુપાદના શબ્દ નથી. એને સમજાવવા માટે સરળ જરૂર બનાવ્યું છે, પણ ભાગવતમના શ્લોકોમાં આપેલું છે. બીજો સ્કંદ ભાગવતમ વાંચજો, એમાં આવશે. આગળ 11મા 12મા સ્કંદમાં પણ આવશે. આગળ 5મા શ્લોકથી હવે ભગવાન છે એ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો જીવને કેવી રીતના બાંધે છે, તો હવે 3 ગુણોની ચર્ચા હવે ભગવાન 5મા શ્લોકથી ચાલુ કરે છે. અને ભગવાન કહે છે સત્વમ રજસ તમ ઇતિ. કેટલા ગુણો છે? સત્વ રજ તમ, બરાબર. ગુણ કીધા છે ને 3. પ્રકૃતિ સંભવા, ભૌતિક પ્રકૃતિ છે 3 ગુણોની બનેલી છે. કયા કયા પ્રભુ? સત્વમ રજસ તમ, 3 સત્વગુણ રજોગુણ તમોગુણ છે. નિબગ્નંતી મહાબાહો દેહે દેહિન્મ અવયમ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવી ગયો ને ત્યારે આ ગુણોથી બંધાઈ ગયો. મેં તમને પહેલા જ સમજાવ્યું કે જેવું પ્લેન તમારું અમેરિકામાં લેન્ડ થયું ને એટલે અમેરિકાના કાયદાથી તમે બંધાઈ ગયા. તમારે માનવું હોય તો ભલે, તમારે ના માનવું હોય તો ભલે. જેવા પોલીસ તમને પકડશે, બરાબર, તમારા ઉપર ફાઇન લાગશે, તમને પનિશમેન્ટ થશે. ખોટી વાત છે? તમે એરપોર્ટની અંદર ગયા અને જો તમારા હેન્ડબેગ ની અંદર બ્લેડ હશે, કાતર હશે, ગન હશે, તરત જ સ્કેનર ની અંદર આવશે ને એ તમારું બધું કાઢીને ફેંકી દેવાનું. લાઇટર હશે તો એ લોકો કાઢી લે, ખબર છે ને? હવે તમે એમ કહેશો કે ના ના ભાઈ મને તો ખબર નહોતી, મને લઈ જવા દો. લઈ જવા દે છે? તમે ક્યારે પ્લેનની મુસાફરી કરી હોય તમને ખ્યાલ હશે. તમારા હેન્ડબેગ જે અંદર લઈ જવાનું હોય ને એમાં એલાવ નથી, જે નીચે આપી દેવાનું હોય ને એમાં એલાવ છે, એમાં તમે મૂકી શકો છો બ્લેડ ને બરાબર, આવું મૂકી શકો. ગન ને એવું તો એલાવ જ નથી, તો તરત તમારા ઉપર કાર્યવાહી થાય. પણ ઇવન શેવિંગ બ્લેડ હોય ને, રેઝર બ્લેડ શેવિંગ, એ પણ તમને લઈ જવા દેવાની હેન્ડબેગમાં પરમિશન નથી. તમે એમ કહો કે મને ખબર નથી તો ચાલશે? નહીં. જેવું બેગ સ્કેન થશે તમારું આખું બેગ તમારી સામે ઊંધું કરી નાખશે. તમને ગમે કે ના ગમે. થયું છે તમારા સાથે આવું? પ્રભુ થયું છે? સેવા સદનમાં મારી તો માફીનામું લખાવે છે. શું કહો છો? સેવા સદનમાં તો નીકળે ને તો માફીનામું લખાવે છે. તો પછી મારી સાથે થયું છે એટલે મને ખબર છે. હા, મારી આખું બેગ સાથે ઊંધું કરીને બધું કાઢી લીધું છે. કારણ કે મને કોને ખબર કે ભાઈ સેવિંગ કરવાની બ્લેડ ના લઈ જવાની હોય, લાઇટર નો લઈ જવાનું, કોને ખબર? આપણે તો ભગવાનને દીવા કરવા હોય તો લાઇટર ભેગું લીધું હોય, બરાબર. બધું જ લાઇટર થી લઈને બધું જ કમ્પ્લીટ સાફ કરી નાખે બેગ. હવે અમે કહું ના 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 ભાઈ મને ખબર નહોતી. અને શોભના માતાજી બહુ જ ડિસ્ટર્બન્સ આવે છે, તમારું માઇક બંધ કરી દો પ્લીઝ. હરે કૃષ્ણ. મારે થયું હતું શોભના પ્રભુજી. માતાજી હું એમ પણ કહું છું તમારો અવાજ મારે, ઓછો આવે છે. અચ્છા, કાતર હતી ને તો મારે લઈ લીધી હતી ઈ લોકો એમ. યસ માતાજી, પણ તમારા માઇકમાં બહુ ડિસ્ટર્બન્સ આવે છે, તમારે એનું કંઈક સોલ્યુશન કરવું જોઈએ. તમે જ્યારે માઇક ચાલુ કરો છો ને ત્યારે એમાં સતત અવાજ આવે છે. ઓકે, કારણ કે મને કાનમાં કંઈક થવા માંડે, કારણ કે હું હેન્ડ ફ્રી ભરાવીને તમારો ક્લાસ લઈ રહ્યો છું એટલા માટે. એટલે મને તમારો ડાયરેક્ટ અવાજ મારા કાનમાં સંભળાય અને આજુબાજુનો કોઈ અવાજ મારા કાનમાં ના આવી શકે. એટલે હું હેન્ડ ફ્રી એકદમ કાનમાં ફિટ કરીને તમારો ક્લાસ લેતો હોય, જેથી મને બીજું કઈ બાજુમાં ડિસ્ટર્બન્સ ના થાય. પણ જયારે તમારા તરફથી ડિસ્ટર્બન્સ હોય તો મને ખૂબ જ આમ કાનમાં કેવા હથોડા લાગે, એટલું બધું ડિસ્ટર્બન્સ મારા કાનમાં આવે ડાયરેક્ટ, એટલા માટે. ઓકે, તો પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તમારે માનવું હોય તોય ભલે, તમારે ના માનવું હોય તોય ભલે. તમારો આ ભૌતિક જગતમાં જન્મ થયો છે એટલે તમે આને બંધન કરતા છો, બરાબર છે. તમે પાપ ને પુણ્યને માનતા હોય તોય ભલે, તમે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, નાસ્તિક હોય, પણ યમદૂતો તમને આ કોઈ પ્રશ્ન પૂછવાના નથી. યમદૂતો તમારી સામે ફાઇલ લઈને બેસી જવાના છે, બરાબર, અને તમને બતાવી દેશે કે આટલા તમારા વિકર્મ છે અને એની સજા આ, બરાબર. કારણ કે આપણે બદ્ધ જીવાત્મા છીએ, કન્ડિશન સોલ કહેવામાં આવે છે, સ્વતંત્ર નથી. તમારા રૂમની અંદર એર કન્ડિશન હોય, એર કન્ડિશન એસી, તો તમારા રૂમની હવાને તમે કન્ડિશન કરી શકો છો, એટલે જેનું નામ છે એર કન્ડિશન. કન્ડિશન એટલે બાંધી દેવી. પછી તમે તમારા હાથથી એને ઠંડી કરી શકો છો, એને ગરમ કરી શકો છો, બરાબર. બહારનું ટેમ્પરેચર ભલે ને 35 હોય, પણ તમારા રૂમમાં તમારી હવાને તમે કન્ડિશન કરીને તમે એને 25 લાવી શકો છો. એમ આપણે બધા કેવા છે
કન્ડિશન. હવાને એવું લાગે કે હું ફ્રી છું. ઘરની અંદર મોટો રૂમ હોય, એમાં હવા હોય, એને એવું લાગે હું ફ્રી છું, તો આખા રૂમમાં ગમે ત્યાં ફરી શકે. કબાટમાં જઈ શકે, ખુરશી નીચે જઈ શકે, બરાબર, પંખા ઉપર જઈ શકે, ધાબામાં જઈ શકે, સોફામાં. એને એવું લાગે હું ફ્રી છું, પણ ખરેખર ફ્રી નથી. એમ આપણને બધાને એવું લાગે ખરેખર આપણે ફ્રી છીએ. આપણને આંશિક સ્વતંત્રતા છે, જેમ રૂમની હવાની અંદર થોડીક આંશિક સ્વતંત્રતા છે, બરાબર. એસી ની નજીક રહેવું, એસી થી દૂર જવું, એની સ્વતંત્રતા છે, એ આટા મારી શકે ગમે ત્યાં. એમ આપણામાં એ સ્વતંત્રતા છે કે આપણે ઉપર જઈ શકીએ, નીચલી યોની જઈ શકીએ, સ્વર્ગ, નરક, આ બધું આપણે. પણ તોય આપણે કેવા છીએ? કન્ડિશન સોલ છીએ, આપણે બદ્ધ છીએ પ્રકૃતિના 3 ગુણો દ્વારા. એટલે અહીં કે છે કે બદ્ધ થઈ જાય છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, બરાબર. અને આગળ 6થા શ્લોકની અંદર હવે સત્વગુણ, રજોગુણ, તમોગુણની જે લાક્ષણિકતાઓ છે, કઈ રીતના એ બાંધે છે, ભગવાન હવે એની ચર્ચા કરે છે. પણ આ ચર્ચાની શરૂઆત કરતા પહેલા ભગવાન અર્જુનને સર્ટિફિકેટ આપી દે છે કે અર્જુન, તારે ચિંતા કરવાની જરૂર નથી. શું સર્ટિફિકેટ આપ્યું આ શ્લોકમાં? કયો શબ્દ છે આ શ્લોકમાં અર્જુનને સર્ટિફિકેટ આપતો? નિષ્પાપ. નિષ્પાપ. ને સંસ્કૃતમાં મહાનગ. અનગ. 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 અનગ એટલે નિષ્પાપ. એટલે શરૂઆત કરતા પહેલા ભગવાન અર્જુનને કહે છે, અર્જુન તું ચિંતા નહીં કરતો, તું તો નિષ્પાપ છો. હવે અર્જુન જો નિષ્પાપ હોય, નિષ્પાપ એટલે એને કોઈ પાપ નથી, કોઈ પુણ્ય નથી, કાંઈ નથી, મતલબ અર્જુન ગુણાતીત છે, તો અર્જુનને સત્વગુણ, રજોગુણ, તમોગુણને જાણવાની જરૂર શું છે? છે જરૂર? એ નથી. તો કોના માટે છે? આપણા માટે છે. એટલે અહીંયા કૃષ્ણ ઇનડાયરેક્ટલી કોને કહે છે? અર્જુન નિષ્પાપ છે, અર્જુનને ખબર છે. અર્જુન નિષ્પાપ છે, કૃષ્ણને ખબર છે. બે સામે સામે ઉભા છે, તો કે છે કોને? તમને ને મને કહે છે કે અર્જુન તું નિષ્પાપ છો. ભગવાન આપણને ઇનડાયરેક્ટલી કહે છે તમે બધા પાપી છો, સુધરી જાઓ. તમે એટલે માટે આ જગતમાં છો, સુધરો તો તમે પાછા મારા ધામમાં આવી જશો. ભગવાન ડાયરેક્ટલી આપણને કહેતા નથી. શું કામ ડાયરેક્ટલી નથી કહેતા? આપણે ખોટું લાગી જાય, આપણે સેન્સિટિવ છીએ એટલા માટે. એટલે ભગવાન ઇનડાયરેક્ટ રસ્તો અપનાવે છે ભગવદ્ ગીતાની અંદર, આચાર્યો આપણને સમજાવી શકે, બરાબર. તો એ નિષ્પાપ સત્વગુણ અન્ય ગુણ કરતા અધિક શુદ્ધ છે. સત્વગુણ બીજા કરતા સારું. સત્વગુણમાં લોકો ભગવદ્ ગીતા સમજી શકે, સત્વગુણમાં લોકો સાધુની વાત માની શકે, કારણ કે સત્વગુણ છે એ મનુષ્યને પાપ કર્મમાંથી મુક્ત કરી દે છે. એક તો સત્વગુણી લોકો પાપ કરતા બંધ થઈ જાય છે, બરાબર. અને આ ગુણમાં જે અવસ્થિત હોય, પણ પ્રોબ્લેમ શું છે કે સત્વગુણમાં વાંધો એ છે કે સુખ સંગે ન, જ્ઞાન સંગે ન. આમાં એ વાંધો છે કે સુખથી બાંધે છે અને જ્ઞાનથી બાંધી દે છે. સત્વગુણી છે બીજા કરતા બેસ્ટ છે, નો ડાઉટ, સારો છે. પણ સત્વગુણી લોકો છે, એ લોકોને એક તો સત્વગુણમાં હોવાથી એ જલ્દીથી બધું સમજી શકે છે, ઇવન ભૌતિક જ્ઞાન પણ. એટલે જો ઘણા બધા એવા લોકો છે કે જે કોઈ પાપ કર્મ કરતા નથી, કોઈ ખરાબ કામ નથી કરતા, સારી ઊંચી પોસ્ટ ઉપર હોય, જ્ઞાની હોય, લાઈક ઘણા બધા સાયન્ટિસ્ટો છે, ઘણા બધા સાહિત્યકારો છે, બરાબર, તત્વચિંતકો છે, સત્વગુણમાં હોય, કોઈનું ખોટું ખરાબ ના કરતા હોય. પણ પ્રોબ્લેમ એ છે કે એ જ્ઞાન પ્રાપ્ત કરવાના કારણે જ્ઞાન એને બાંધી દે છે. અને બીજું સત્વગુણમાં હોવાના કારણે એનું જે ખાનપાન, એની જે રહેણી કેણી છે એ સારી હોય. સત્વગુણી લોકો વહેલા ઉઠતા હોય, રાત્રે વહેલા સુઈ જતા હોય. સત્વગુણી લોકો બહારનું જમતા ના હોય, ખરાબ વસ્તુ જમતા ના હોય, એની લાઈફસ્ટાઈલ એકદમ સારી હોય. સત્વગુણી લોકો છે એ રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હોય, બરાબર. એનું બધું એકદમ દિનચર્યા એકદમ પરફેક્ટ ચાલતી હોય. આના કારણે લોકો સુખી હોય છે, સત્વગુણી લોકો. સત્વગુણી જ્ઞાની હોય અને સુખી હોય. અને આના કારણે આ બે વસ્તુ એને પાછી બાંધી દે છે. એ જ્ઞાની હોવાના કારણે તમે એની પાસે જયારે ભગવદ ગીતા લઈને જાઓ ને, તો આ સત્વગુણી લોકો છે, જો એના ઉપર આચાર્યની કૃપા ના હોય ને, તો એને જ્ઞાનનો અહંકાર હોય, બરાબર. તો આપણે એમને કઈક હરે કૃષ્ણ કરો તો એ કે ભાઈ ઠીક છે, ભાઈ એ બધું તમે લોકો હરે કૃષ્ણ કરો, અમે સુખી છીએ, અને જો ભાઈ વી આર ઓકે, અમારી લાઈફ એકદમ સરસ ચાલે છે, અમારે કોઈ વાંધો નથી. મારો છોકરો એક કેનેડા છે, એક છોકરી જાપાનમાં છે, અને બીજો એક દીકરો છે એ બરાબર રશિયા છે, અને બસ 3 જગ્યાએ ઘરના મકાન છે, ભારતમાં ખૂબ સારી પ્રોપર્ટી છે, ભાડે દીધી છે. અને બસ જો અમે બે પતિ પત્ની સરસ જીવન જીવીએ છીએ, સવારે એક્સરસાઇઝ કરીએ, બે સરસ બેસીને ચાની ચુસ્કી મારીએ છીએ, બસ અમારા જીવનમાં કઈ દુઃખ નથી ભાઈ, બસ હરે કૃષ્ણ બધું તમે કરો, અમારે જરૂર નથી. એટલે સત્વગુણમાં પણ સુખ સંગે ન, જ્ઞાન સંગે ન, આનાથી લોકો બંધાઈ જાય છે. સત્વગુણ બીજા કરતા સારો છે,
સત્વગુણી લોકોનું જીવન સારું હોય, લાઈફસ્ટાઈલ સારી હોય, એ જ્ઞાન એક્સેપ્ટ કરી શકે, એ લોકો વિનમ્ર હોય. પણ પ્રોબ્લેમ એ છે કે એમાં આચાર્યની કૃપા નથી અને કૃષ્ણનું ઇન્વોલ્વમેન્ટ નથી, પૂર્વજન્મની એવી કોઈ સુકૃતિ ના હોવાના કારણે આ લોકો છે એનું મૃત્યુ સત્વગુણમાં જ થતું હોય છે. તો સત્વગુણમાં મૃત્યુ થાય તો આપણે આગળ જોઈશું. બરાબર. એટલે સત્વગુણ જે છે એ પથ્થરના પગથિયા છે. આમ જોઈ તો પથ્થરના પગથિયા છે. બીજી રીતના જોઈ તો સોનાની સાંકળ છે. રજોગુણ જે છે ને એ ચાંદીની સાંકળ છે, ચાંદીની. અને બીજી રીતના જોઈ તો દલદલ છે, દલદલ. દલદલ એટલે ખબર? રજોગુણ દલદલ એટલે શું હોય? દલદલ મને બીજો શબ્દ નથી આવડતો એને શું કહેવાય, પણ દલદલ એટલે એવું કાદવ, એવી વસ્તુ છે કે જેમાં કોઈ વ્યક્તિ પડી જાય પછી જેવો હલે ને એવો એ બહાર નીકળવાની જગ્યાએ અંદર ઘૂસતો જાય. જેવો અંદર મુવમેન્ટ કરે ને એમની અંદર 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 વધારે જાતો જાય. એ રજોગુણ છે. અને રજોગુણ છે આપણને બહુ હેરાન કરે છે. પૈસા, બરાબર, લોભ ક્યાંથી આવે છે? બધી ઈચ્છાઓ ક્યાંથી આવે છે? ભોગવવાની કામના ક્યાંથી આવે છે? રજોગુણમાંથી. એટલે સૌથી વધારે હેરાન કરનારો ગુણ આપણો રજોગુણ છે. અને મોટા ભાગના લોકો જો અત્યારે તો રજોગુણ બરાબર ફેલાયેલો છે. રજોગુણ તમોગુણ, રજોગુણ તમોગુણ. અને તમોગુણ છે એ દલદલે નથી, પથ્થરના પગથિયાય નથી, એ ફ્રી ફોલ છે. ફ્રી ફોલ એટલે ડાયરેક્ટ પડી જવાનું, ધુબાકો મારીને સીધા ગયા નરકમાં. તમોગુણમાંથી બહાર કાઢવા વ્યક્તિને બહુ જ અઘરા છે. એ તો પ્રભુપાદ જેવા આચાર્ય હોય તો કાઢી શકે, બાકી શક્ય નથી. તો રજોગુણમાં દલદલ છે, તમોગુણમાં ફ્રી ફોલ છે, અને સત્વગુણમાં પથ્થરના પગથિયા છે. સત્વગુણ આપણે જોયો. સત્વગુણ છે પ્રકાશ કરનારો છે, જ્ઞાન આપી શકે છે, પણ એ બાંધે છે. બરાબર. સાત્વિક છે, લોકોમાં ખુશ હોય છે, પણ અલ્ટિમેટલી શું કરે છે? એ બાંધે છે. સત્વગુણને પ્રેઝન્ટ કોણ કરે છે? બ્રાહ્મણ. બરાબર. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. સત્વગુણને પ્રેઝન્ટેશન કોણ કરે છે સમાજની અંદર? બ્રાહ્મણ. બરાબર. હવે સત્વગુણી હોય ને એ બ્રાહ્મણ હોય, પણ આપણે શું લઈ લીધું? ઊંધું. બરાબર કે નહીં? બ્રાહ્મણ એટલે ભાઈ અમે સત્વગુણમાં જ હોય. ભાઈ ઘણા બધા બ્રાહ્મણો, કોઈ ખોટું નહીં લગાડતા, પણ બુક ડિસ્ટ્રીબ્યુશનમાં કરવાનું જવાનું થાય ને ત્યારે આ તમને અનુભવ રહેશે, ને મને ઘણી વખત અનુભવ થયો કે ભગવદ ગીતા લઈને જાય ને તો આપણે ગેટ ઉપર ઉભા હોય ને આપણે એમ કે એ જાવા દો અમે બ્રાહ્મણ છીએ. એટલે ભાઈ તમે બ્રાહ્મણ છો એટલે ભગવદ ગીતા તમારા માટે નથી. મારો ઘણો બધો અમે બ્રાહ્મણ છીએ, જાવા દો. એટલે અમે જન્મથી જ અમે જ્ઞાની છીએ, અમને બધું આવડે છે, અમારે વાંચવાની જરૂર નથી, અમારે શીખવાની જરૂર નથી, જાવા દો. ખરેખર શાસ્ત્ર સમજવાની જરૂર છે. બ્રાહ્મણ એટલે સત્વગુણી નહીં, સત્વગુણી હોય એ બ્રાહ્મણ છે. જેનામાં સત્વગુણ હોય એ બ્રાહ્મણ. જન્મ ભલે એનો શુદ્રમાં હોય, હરિજનમાં હોય, દલિતમાં હોય, ગમે ત્યાં હોય. હરિજનનો દીકરો, દલિતનો દીકરો, દીકરી સત્વગુણમાં હોય અને એ જો વેદો શાસ્ત્રોનું પઠન કરતો હોય તો બ્રાહ્મણની ક્વોલિટી અર્જિત કરી શકે. અને એમાં પણ જો કૃષ્ણ ભક્તિ કરતો હોય તો બ્રાહ્મણથી પણ ઉપર વૈષ્ણવ બની શકે છે. એટલે આ કોઈ કાસ્ટ સિસ્ટમ નથી, આ તો આપણે આપેલી સિસ્ટમ છે. બરાબર. આગળ 7મો શ્લોકમાં ભગવાન રજોગુણ વિશે વાત કરે છે કે રજોગુણ છે એ કેવા? તો કે રજોગુણમાં અમર્યાદિત ઈચ્છાઓ છે. ઈચ્છાઓ કેવી? અમર્યાદિત. એક દિવસ દેખાડી દઈશ દુનિયાને હું, બરાબર ને? બધા અત્યારે એની પાછળ જ પડેલા છે ને. એક દિવસ દુનિયાને દેખાડી દઈશ એની પાછળ. બરાબર. રેસ તો આજ લાગેલ છે ને, અને આપણે આપણા બાળકોને એ જ રેસમાં લગાડેલા છે ને. મૂળ તો તારા ટકા સારા આવવા જોઈએ, ઓછા ટકા આવ્યા તો તારી ખેર નથી. આપણે એ જ રેસમાં લગાડ્યા છે. કઈ રેસમાં લગાડી દીધો આપણે આપણા બાળકને? રજોગુણની રેસમાં લગાડી દીધો છે, સત્વગુણની નહીં, રજોગુણની. તો અમર્યાદિત ઈચ્છાઓ, તૃષ્ણા, બરાબર. અને આના કારણે સકામ કર્મથી એ જીવ બંધાઈ જાય છે. ઓલામાં જ્ઞાનથી બંધન હતું, સુખથી બંધન હતું, અને અહીંયા રજોગુણ હોવાના કારણે સતત કામ કર્યા રાખશે. કારણ કે ઈચ્છા બહુ છે ને, ઈચ્છા પૂરી કરવા માટે શું કરવું પડશે? કામ. કામ એટલે જે કર્મ કરવાની વાત કરું છું, સતત સવારથી લઈને સાંજ સુધી બરાબર ઉગ્ર કર્મ કરશે, કારણ કે ઈચ્છા બહુ છે ને. અરે તમે કહેશો તો 12 કલાક નોકરી કરી સાહેબ, પણ મારી ઈચ્છા પૂરી થઈ જશે ને. હપ્તા ભરવાના છે, લોનું ચાલે છે, 10 તારીખે હપ્તો કપાય છે સાહેબ, બરાબર. તમે કહો તો હું નાઇટ ડ્યુટીમાં આવતો રહું, બરાબર, કારણ કે જરૂરી છે. શું કામ આ થયું? શું કામ આ કર્મથી બંધન થયું? શું કામ? એક જ કારણ છે કે ભાઈ અમર્યાદિત ઈચ્છાઓ અને તૃષ્ણા જે કોઈ દી શાંત થતી નથી. એવરેસ્ટ સર કરવો છે, બિલ ગેટ્સ કરતા વધારે પૈસા, બરાબર. BMW છે તો મર્સિડીઝ લેવી છે, મર્સિડીઝ તો જગુઆર લેવી છે, જગુઆર હોય ને રોલ્સ રોયસ લેવી છે, બરાબર ને.
એટલા માટે એ લોકો સતત કામ કરી રહ્યા છે. સકામ, મારો જેમાં ફાયદો હોય એવું કામ, એટલે અહીંયા સકામ કર્મ બરાબર લખ્યું છે. કર્મ સંગેન દેહ, સકામ કર્મ. તો એ બધું કરશે. ઇવન આ લોકો રજોગુણી લોકો દાન આપે ને, તો એમાં એ વિચાર લે કે ATG સર્ટિફિકેટમાં વેરીફાઈડ તો છે ને, તો અમે દાન આપીએ. પ્રભુજી તમે કહો છો બરાબર, પણ આનું ઇન્કમ ટેક્સમાં બાદ મળે એવું છે ને. દાન આપશે તો એ કે ભાઈ અમારું નામ ક્યાંય લખશો, ક્યાંય તકતીમાં, કઈ હું 10 લાખ રૂપિયા હું આપું તો કઈ મોટી તકતી કઈ થાય એવું ખરું? બરાબર, મૂળ વસ્તુ આ ચાલે, મારું નામ ક્યાં થાય. કાંઈ પણ કાર્ય કરશે તો એની પાછળ હંમેશા એની સકામ પ્રવૃત્તિ હશે. લગ્ન કરશે તો એ જોશે સસરા કેટલા પૈસા વાળા છે, સ્ત્રી જે છોકરી છે કેટલી સુંદર છે, ગરીબ ઘરની તો નથી ને. બરાબર, મૂળ બધા ગોલ આવા. અત્યારે જો આ ખાસ જોવા મળે છે, અત્યારે જે સંબંધોનો બેઝ છે સત્વગુણ નથી, અત્યારે સંબંધનો બેઝ રજોગુણ છે. આપણા માતા પિતાના લગ્ન થયા હતા ને, એ સંબંધનો બેઝ સત્વગુણ હતો. કારણ કે એમાં આપણા દાદા જેને નક્કી કરી આવતા હતા અને બંનેને ખબર પણ નહોતી. બરાબર, આપણા જે માતા પિતાના લગ્ન જો તમે પૂછ્યું તમારા માતા પિતાને, એને ખબર પણ ન હોય. એ લગ્નના મંડપ ઉપર એકાબીજાને સામે મળતા હોય કે ભાઈ આ જે નીકળે બરાબર ને, આમાં જે લોટરી જે ખુલે તે આપણી. બરાબર, એ જમાનો હતો. અને તોય એ જો એ સંબંધો ટકી રહ્યા આજ સુધી. તમે જોયું છે કે આજથી કોઈને 30 વર્ષ પહેલા 20 વર્ષ પહેલા કઈ ડિવોર્સ થતા હોય કે ભાઈ છૂટાછેડા, આજે તો લગ્ન થાય ને તો બરાબર તરત જ છૂટાછેડાના દાખલા થયેલા છે ઓન ધ સ્પોટ. 1-2 દિવસ 5 દિવસમાં છૂટાછેડા. કારણ કે સંબંધનો બેઝ કયો થઈ ગયો? રજોગુણ. સંબંધનો બેઝ સત્વગુણ હતો. આપણા બાપ દાદાઓ હતા ને સત્વગુણી હતા, બુદ્ધિશાળી હતા. સંબંધનો બેઝ કામ નહોતું, એટલે આપણે મળવા પણ નહોતા દેતા. તમે જો આપણા માતા પિતાને, આપણે તો અત્યારે લગ્ન થાય આ તો હું તમને કહું છું, બાકી આ વૈદિક વિધિઓ કરવામાં આવે ખાલી નામની વૈદિક વિધિઓ છે, ખાલી નામની વૈદિક વિધિઓ છે. બાકી લગ્ન પહેલા બરાબર ને કેટલી વખત ફરી લીધું છે. હવે તો ઓલા પ્રી વેડિંગ શૂટ ના બાને ખબર છે ને તમને, લોકો ક્યાંય ને ક્યાંય જતા હોય છે, મહિનાઓ સુધી સાથે રહેતા હોય છે, સાથે ફરતા હોય છે. વૈદિક મર્યાદાથી વિરુદ્ધ છે. પછી તમે જયારે લગ્ન કરાવો છો અને પછી તમે બ્રાહ્મણને બોલાવો છો, બ્રાહ્મણ વૈદિક મંત્રોચ્ચાર બોલે છે, આમ અલ્ટિમેટલી એનો કોઈ અર્થ નથી રહેતો આમ જોવા જઈએ તો. એટલે આજે લોકોનું લગ્ન જીવન છે સુખી નથી, કારણ કે બેઝ રજોગુણ છે. કારણ કે પેલા શરૂઆત જ ભોગવવાથી થાય છે. હું તને ભોગવું, તું મને ભોગવ, બેઝ તો આ જ થઈ ગયો. લગ્ન કરવા શેના માટે છે? લગ્ન શું કામ કરવા છે? તો કે બસ હું તને ભોગવું, તું મને ભોગવ, બસ તું મને હેલ્પ કર, બરાબર, મારી ઇન્દ્રિય તૃપ્તિમાં હું તને હેલ્પ કરીશ, તારી ઇન્દ્રિય તૃપ્તિ, વાત પૂરી થઈ ગઈ. એના કારણે આજે લોકો દુઃખી છે. સત્વગુણ નથી. એવું નથી કે નહીં તું આવીશ તો આપણે સાથે મળીને ભગવત ધામ જઈશું. નો ડાઉટ આપણી શરીરને નીડ છે, થશે એક વૈદિક મર્યાદામાં, પણ આપણો મેઇન ગોલ એ નથી. જે વર્ણાશ્રમ ધર્મ બનાવ્યો આના માટે બનાવ્યો તો ગૃહસ્થ, બરાબર, બ્રહ્મચારી માંથી ગૃહસ્થ બને તો ગૃહસ્થાશ્રમ ત્યારે કહેવામાં આવે કે પતિ પત્ની સાથે મળીને ગૃહસ્થાશ્રમ, આશ્રમ કે જેમાં ભક્તિ થાય. બીજો શબ્દ સુખદેવજી વાપરો છે ગૃહ મેધી. આપણે બધા કેવા છીએ? ગૃહ મેધી. જે ખરેખર પતિ પત્ની સાથે મળીને ભક્તિ નથી કરતા એને ગૃહસ્થ ના કહેવાય, એને ગૃહસ્થાશ્રમ પણ ના કહેવાય. બરાબર, કારણ કે વર્ણાશ્રમ તો મનુષ્યને લાગે, પણ ગૃહ મેધી એ તો પશુ છે. બરાબર, એટલે પશુમાંથી મનુષ્ય બનવા માટે વર્ણાશ્રમ ધર્મ આપ્યો હતો. બરાબર, બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસી. ડન. એટલે રજોગુણનો બેઝ હોવાના કારણે આજે લોકો સુખી રહેતા નથી. એટલે આ લક્ષણો છે ઇન્દ્રિય તૃપ્તિનું, સુખ ભોગવવાનું, અને એનાથી એ બરાબર બધા બંધાઈ જતા હોય છે. અને અત્યારે તો આની બોલબાલા છે રજોગુણની. જ્યાં જોવો ત્યાં સતત રજોગુણને ઉલટાનું આપણે ઉત્સાહિત કરીએ છીએ આપણા બાળકોને રજોગુણમાં જવા માટે. મોટો થાજે, ખૂબ પૈસા કમાજે, અમેરિકા જાજે, લંડન જાજે, કેનેડા જાજે, અને પછી અમને ભૂલી જાજે. બરાબર ને, આપણા કે પગ ઉપર કુવાડો મારવાની વાત છે. હું આનો વિરોધી નથી, હું મારા છોકરાને બધું ભણાવું છું, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે. તમને એવું લાગે કે આ પ્રભુજી કઈ એજ્યુકેશનના વિરોધી હોય એવું લાગતું હોય, સાયન્સના વિરોધી હોય એવું લાગતું હોય, તો હું પોતે સાયન્સનો સ્ટુડન્ટ છું, સર્જન છું. પણ કહેવાનો મતલબ એ જ હતો કે આ બધી વસ્તુની સાથે એને ભગવદ્ ગીતા સાથે સાથે આપજો. તમે સારામાં સારી બેસ્ટ સ્કૂલમાં ભણાવો એને, બરાબર, પણ સાથે સાથે એને ભગવદ્ ગીતા આપજો. જો ભગવદ્ ગીતા નહીં આપો ને તો અલ્ટિમેટલી એનો કોઈ અર્થ નથી રહેવાનો તમારા આપેલા એજ્યુકેશનનો, તમારા જે કઈ ઇન્વેસ્ટમેન્ટનો અને તમારા પ્રેમનો. છેલ્લું આપણે એક શ્લોક લઈ લઈએ તમોગુણનો, કે હે ભરત પુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ, નિંદ્રા હોય છે. જે આજે જોવા મળે છે ને, અજ્ઞાન,
શું કરવું કે શું નથી કરવું એ જ ખબર નથી. શું સાંભળવું, શું વાંચવું, શું જોવું, કોની સાથે સંબંધ રાખવા, કોની સાથે નથી રાખવા, ખબર નથી. તમે લોકોને કહેશો ભગવદ્ ગીતાના ક્લાસમાં આવો, ના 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 પ્રભુજી ટાઈમ નથી અમને. હવે એ જ લોકોને પાછા એમ કહેજો કે હાલો એક લોક ડાયરો છે અને તમે લોક ડાયરામાં જવું છે. આ તો અડધી રાત સુધી બેસે ઘુવડની જેમ, તો એને નીંદર નહીં આવે. બરાબર. તમે એની પાસે રાજકારણની ચર્ચા કરો, ચૂંટણીની ચર્ચા કરો, તમે એને કયો કે રાત્રે નેટફ્લિક્સમાં મૂવી જોવું છે, મૂવી જોશે, મોબાઈલમાં 2-2 વાગ્યા સુધી જાગશે, બરાબર, આંખો ફાડશે એમાં. પણ ભગવદ્ ગીતાનો ક્લાસ નહીં નહીં નહીં, એ નહીં. આ ટાઈમ નથી અમારી પાસે, બહુ બિઝી છીએ. આને કહેવાય ઘોર તમોગુણી. કારણ કે એને ખબર જ નથી શું કરવું શું ના કરવું. ઉન્માદી હોય છે આવા લોકો. કેવા હોય છે? ઉન્માદી, પાગલ. ગમે ત્યારે ગુસ્સો આવી જાય. તમે ખાલી એને સમય પૂછો ને તો એનું મોઢું ચડી જાય કે જાણે તમે એની પાસે કેવું પ્રોપર્ટીના કાગળિયા માંગી લીધા હોય. અમારે ક્યારેક હાથમાં ઘડિયાળ ના પહેરી હોય, તમારો અનુભવ હશે, રેલવે સ્ટેશન ઉપર, બસ સ્ટેશન ઉપર કોઈને સમય પૂછો તો જાણે કે આપણે એની પ્રોપર્ટી માંગી લીધી હોય. એવું આપણી સામેનું વર્તન હોય. ઘોર તમોગુણી. બરાબર. આળસ, આજ ને કાલ કરશું, કલ કરેંગે કલ. એટલે તો આ યુગનું નામ શું છે? કલ યુગ. કલ કરશું, કલ. આજે ને પ્રભુજી કાલે, કલ કરેંગે. મંગલા આરતી કલ કરેંગે, માળા કલ કરેંગે, ક્લાસમાં કલ કરેંગે. કલ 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 એટલે કલયુગ. બરાબર. નિંદ્રા, આગળ એક ગુણ છે નિંદ્રા. ગમે ને? રવિવારે, આવતીકાલે જ રવિવાર છે અને એકાદશી પણ છે આવતીકાલે. સૂતા ના રહેતા આવતીકાલે કોઈ, મહેરબાની કરીને, કારણ કે કાલે એકાદશી છે. બરાબર ને? નિંદ્રા. આજ તો રવિવાર છે, કોઈ ઉઠાડતા નહીં ભાઈ, હું 12 વાગે ઉઠીશ મારી રીતે. અને આવા લાઈફસ્ટાઈલના કારણે અલ્ટિમેટલી એ વ્યક્તિ છે એ નિરાશ થાય છે, વ્યસની થાય છે, ડ્રગિસ્ટ થાય છે. બરાબર. તો યથાર્થ વસ્તુ જોઈ નથી શકતો. એ જોઈ નથી શકતો કે મારા દાદા મરી ગયા છે, એના પપ્પા પણ વયા ગયા છે, બરાબર, અને મારે પણ એક દિવસ મરવાનું છે. મારા સંતાનો ઉત્પન્ન થશે, એને પણ એક દિવસ મરવાનું છે. મૃત્યુ કન્ફર્મ છે, છતાં ગાંડો થઈને પૈસા ભેગા કરશે. એ સમજશે ને કે 24 કલાકમાંથી 8 કલાક પૈસા કમાવાના, 8 કલાક ભગવત પ્રાપ્તિના, 8 કલાક સુવાના, ખાવા પીવાના હોય, જે શાસ્ત્ર આપણને કહે છે. નહીં, સમજી નથી શકતા. ખાલી પૈસા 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 પૈસા. કર્મના સિદ્ધાંતોની કોઈ પરવા નથી. આવા લોકો જે છે એને કહેવાય ઘોર તમોગુણી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. ચલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત રામાયણ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે.